हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। आप हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। आप सर्वનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી ભક્તિ શાસ્ત્રી અધ્યાય 13 ની ચર્ચામાં સ્વાગત છે। આપણે પ્રાર્થના સાથે શરૂઆત કરીશું મંગલાચરણની। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। भगवद गीता की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। सो आज एकादशी है અને રવિવાર છે। સો બધાની સાધના બહુ એકદમ મજબૂત થઈ જશે। વેરી હેપી ટુ બી કનેક્ટેડ। ઓકે, સો રાઈટ, આપણે 13મા અધ્યાયની શરૂઆત કરી હતી। 13મા અધ્યાયને ઘણો ટેકનિકલ ગણવામાં આવે છે એઝ યુ નો, અને ઘણું બધું ડેફિનેશન્સ 6 પ્રશ્નો જે અર્જુન પૂછે છે એની વ્યાખ્યાઓ ભગવાન કરે છે।
અને ગઈ વખતે આપણે રિપીટેશન પણ કર્યું હતું, કારણ કે જુઓ 13મો અધ્યાય ટેકનિકલ છે, પરંતુ પહેલું પગથિયું એ જ છે કે આ 6 વ્યાખ્યાને આત્મસાત કરવી. મારા પોતાના અનુભવથી મને એવું લાગ્યું કે અનટિલ અનલેસ એ 6 વ્યાખ્યાઓ ઉપર ક્લેરિટી નથી હોતી તો આગળની ક્લેરિટી આવવામાં થોડીક ડિફિકલ્ટી થાય, રાઈટ? સો ધોઝ 6 ડેફિનેશન્સ, 6 ક્વેશ્ચન્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ. અને વારે ઘડીએ એની રિવાઇઝ કરવાથી ઘણું બધું ક્લેરિટી પ્રાપ્ત થાય છે. અને પર્ટિક્યુલરલી ફોર ધીસ 13th ચેપ્ટર આઈ વુડ રેકમેન્ડ કે જેને પણ ઇંગ્લિશમાં થોડુંક ફાવટ હોય, અથોરિટી હોય, તો એ લોકો સરેન્ડર ટુ મી ભુરીજન દાસ પ્રભુનું જે છે એ વાંચી શકે છે. ઇટ ઇઝ રિયલી ગુડ compilation. In addition to Srila Prabhupada, we can't keep Bhagavad Gita as it is aside. Bhagavad Gita as it is a focus, right? એને 2-3 વાર 4 વાર 5 વાર વાંચ્યા પછી જ્યારે એ વાંચીએ છીએ તો there is a really a good amount of clarity comes on this chapter. In fact, આપણે 2 વખતથી 6 શબ્દ ઉપર પણ ભાર મૂક્યો છે. અને just for a quick recap like ક્ષેત્રજ્ઞ, તો ક્ષેત્રજ્ઞ કોને કહેવાય? આપણે જે એક એડિશનલ ડેફિનેશન સમજ્યા હતા ક્ષેત્રજ્ઞની, વોટ ઇઝ ધેટ? જ્યારે આપણે આત્માને શરીરથી ભિન્ન માનીએ ત્યારે આપણે ક્ષેત્રજ્ઞ કહેવાય. એવું નહીં કે આપણે આત્મા છીએ એટલે આપણે ક્ષેત્રજ્ઞ છીએ, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ ઇઝ નોટ કે જસ્ટ બીકોઝ વી આર અ સોલ મીન્સ કે બધા જે જીવો છે બધા ક્ષેત્રજ્ઞ છે. ના, નોટ ટીલ ધેન. The real clarity comes when આપણને ટોટલ ક્લેરિટી આવી જાય આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ, શરીરથી ભિન્ન છીએ આપણે, રાઈટ? ક્ષેત્ર અલગ છે આપણાથી, એ જ્યારે થાય ત્યારે આપણે થાય, આપણું અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થાય, રાઈટ? અને અગેન વન મોર પોઈન્ટ શબ્દ માટે ભુરીજન પ્રભુ બ્રિંગ્સ કે માયાવાદીઓ જે છે ને એ આ 6 શબ્દનો ઊંધો અર્થ લે છે. એટલે પ્રભુપાદે 6 શબ્દ ઉપર બહુ ભાર મૂક્યો છે. એ લોકો એવું કે છે ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ, એટલે માયાવાદીઓ એનો એવો અર્થ લે છે કે જે આત્મા છે એ જ હું છું, ભગવાન એવું કહેવા માંગે છે. દે ટેક અ રોંગ મિનિંગ. રોંગ મિનિંગ મીન્સ કે આત્મા સો પરમાત્મા, જે એમનો નથી એક સ્ટેટમેન્ટ બધા કહેતા હોય છે એવું. ના, એ વાત ખોટી છે. પ્રભુપાદ કહે છે કે 15મા અધ્યાયમાં ટોટલ જો એવું તમે સ્વીકારી લો કે ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ મીન્સ ભગવાન પોતે પણ આત્મા જ છે અથવા આત્મા પોતે પરમાત્મા છે અથવા ભગવાન છે એવું સ્વીકારો તો 15મા અધ્યાયમાં ભગવાન પોતે પોતાને અલગ રીતે એસ્ટાબ્લિશ કરે છે, રાઈટ? અને પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, દરેકના હૃદયમાં વસેલા છે. ધેટ હી એસ્ટાબ્લિશિસ ઇન ચેપ્ટર 15. તો એ કોન્ટ્રાડિક્ટ થાય. એટલે એવું આઇસોલેશનમાં પકડીને સમજવાનો પ્રયત્ન કરવાથી થશે નહીં. So that's why we kept revision last time. 1 કલાકના ક્લાસમાં almost 40 minutes we had a revision, right? That was very important. So request everybody to repeatedly read and clarify કે આ 6 વ્યાખ્યાઓ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે, જ્ઞેય શું છે, રાઈટ? પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, રાઈટ? These 6 are basic and fundamental. Okay, so we'll start. Yes, welcome Ketan Prabhu, welcome back. So we were missing you. So धन्यवाद प्रभुजी. हरे कृष्णा. Hare Krishna. So okay, in last session, okay, let me share. Are screen visible, sir, Prabhu? Okay, thank you. So we had a revision of 6 aspects: પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેયમ. અને ગઈ વખતે ખરેખર ડિટેલમાં we had a really discussion of I think first 4 aspect. જ્ઞાન અને જ્ઞેયમ we left. પણ જ્ઞાન શું છે તો કે જ્ઞાન મેળવવાની પ્રક્રિયા, અને જ્ઞાન મેળવવાની પ્રક્રિયા ક્યારે એને સફળ કહેવાય, કોઈ પણ પ્રોસેસને સક્સેસફુલ ક્યારે કહેવાય? જ્યારે આઉટપુટ આપે તો, રાઈટ? રિઝલ્ટ આપે તો.
તો જ્ઞાનની પ્રક્રિયા કયું રિઝલ્ટ આપે ત્યારે એને પરફેક્ટ પ્રોસેસ કહેવાય? ભગવાન પણ ભગવાન ભગવાનને જન્મ મૃત્યુ જરા વ્યાધિ છોડાવે ત્યારે પ્રોસેસ રાઈટ પ્રોસેસ કહેવાય, રાઈટ. અને દેટ ઇઝ ધ રિયલ પ્રોસેસ. જ્ઞેયમ એટલે કે જેને જાણીએ એને જ્ઞેયમ કહેવાય, રાઈટ. સો કઈ કઈ વસ્તુને આપણે જાણીએ છીએ, ઇટ કમ્સ ફર્ધર. આપણે ડિસ્કસ પણ કર્યું હતું કે શિલા પ્રભુપાદના પરપટમાં શું છે. વી હેડ ધીસ ડિસ્કશન ઓલ્સો. અને ધેન કમ્સ કે શરીરને કેવી રીતે સમજવું, તો 24 તત્વો એના વિશે પણ આપણે ચર્ચા થઈ હતી. અને શરીરમાં જે 6 પરિવર્તન આવે છે મહત્વના, કે જન્મે છે, વૃદ્ધિ પામે છે, થોડાક સમય સુધી એવું ને એવું રહે છે, પોતાની બાય પ્રોડક્ટ્સ ઉત્પન્ન કરે છે, અને જેને કહેવાય કે ક્ષય થવાનું ચાલુ થાય છે, અને છેલ્લે નાશ થાય છે. તો આ 6 પરિવર્તન શરીરમાં આવે છે, અને એટલા કારણે એને નોન પરમેનન્ટ અથવા ટેમ્પરરી ભૌતિક વસ્તુ કહેવામાં આવે છે શરીરને. પછી કૃષ્ણજી જે છે એ જ્ઞાનના 20 તત્વોની ચર્ચા કરે છે. આપણે આ પણ શરૂઆત કરી દીધી હતી. આઈ થિંક વી રેચ અપ ટુ શૌચમ. અને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એવું કહે છે કે 17મા સુધી જે છે ને તત્વો, એ જ્ઞાન માર્ગનો જે અભિલાષી હોય અને ભક્તિ માર્ગનો અભિલાષી હોય એના માટે સેમ છે, અપ ટુ 17. 18 and 19 is dedicated to the જ્ઞાન માર્ગ. કારણ કે લાઈક સામાન્ય લોકોથી દૂર જવું એ ભક્તિ યોગીનો માર્ગ નથી. ભક્તિ યોગીનો માર્ગ શું છે કે બેઝિકલી ટુ ફોકસ, પોતાનું પણ જે ગ્રહણ કરેલું હોય ભાવ હોય બીજાને પહોંચાડી શકે, રાઈટ. એટલે એના માટે નથી. અને બીજું કે મુક્તિ માટે પણ ફાફા નથી મારતો, રાઈટ. તો એટલા માટે 18-19 ઇઝ નોટ ફોર હિમ. અને 20th જે છે એ અગેન ઇટ ઇઝ ફોર, એમ કહી શકાય કે ભક્તિ યોગી માટે જ છે સ્પેસિફિકલી. સો લાઈક ધેટ આ 20 તત્વો છે. અમાનિત્વમાં આપણે ચર્ચા કરી હતી, અદંભિત્વ પણ કરી હતી. અમાનિત્વ એટલે કે માનની અપેક્ષા ન રાખવી, નમ્રતા હોવી. એટલા માટે આપણે વાત છે કે ઇસ્કોનમાં પણ આપણે દાસ શબ્દ જે છે એ લગાવવામાં આવે છે જ્યારે પણ દીક્ષિત બને છે ત્યારે. એટલે વ્યક્તિ જે છે એ હંમેશા વિનમ્ર રહે. અને ગોપી ભરતું પદ કમલિયોર દાસ દાસાનું દાસ, જે ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખવાડવા માંગે છે એ આપણે પ્રેક્ટિસમાં લાવી શકીએ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ઓલવેઝ મેક અવર સેલ્સ હમ્બલી અવેલેબલ. જ્યારે કોઈની પણ કાંઈ પણ સેવા કરી શકો તો દેટ ઇઝ બેસ્ટ. સો અમાનિત્વ, અદંભિત્વ એટલે કે બહુ કીર્તિ મેળવવાની બિલકુલ ઈચ્છા ન હોવી. અહિંસા, બીજાને કોઈ પણ મન વચન કે કર્મથી ડિસ્ટ્રેસ એટલે કે તકલીફમાં ના મૂકવું. શાંતિ એટલે કે જ્યારે પણ આપણનું અપમાન થાય ત્યારે પણ એને સહન કરી શકવાની શક્તિ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આજકાલ જે છે એ લોકો જે છે સહનશીલતા ગુમાવતા જાય છે, રાઈટ. સ્લોલી દે આર નોટ એબલ ટુ ડાયજેસ્ટ ઓર એક્સેપ્ટ ઇવન સ્લાઇટેસ્ટ નાનામાં નાની વસ્તુ થાય તો લઈને દુઃખી થઈ જાય છે. મોટાભાગના લોકો જે સુસાઇડ કરતા હોય છે અથવા તો ડિપ્રેશન્સ કે એન્ઝાઇટી, નર્વસ બ્રેકડાઉન્સમાં જતા હોય છે, મોટે ભાગે દે આર વેરી યુ કેન સે વેરી હાઈલી સોફ્ટ હાર્ટેડ. એટલે ટોલરન્સ જે છે એક શક્તિ છે, એનો વિકાસ કરવામાં આવતો નથી. આર્જવમ તો સરળતા, એકદમ સ્ટ્રેટ ફોરવર્ડનેસ હોવું અને કોઈ ડિપ્લોમેટિક ના હોવું. આચાર્યોપાસના બહુ જરૂરી છે. એકચ્યુઅલી જ્ઞાન મેળવવાની શરૂઆત ત્યાંથી જ થાય છે. ઓકે, ગુરુની કોઈ પણ પ્રકારનો બદલો લેવાની ઈચ્છા વગરની સેવા કરવાથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને પ્રભુ સમજાવે છે કે ભાઈ દેટ ઇઝ અ સ્ટાર્ટ. દીક્ષા, ઇનિશિએશન શબ્દ છે. ઇનિશિએશન શબ્દ, ઇનિશિએટ એટલે શું, તો કે સ્ટાર્ટ કરવું, રાઈટ. સો ફ્રોમ ધેર અવર પ્રોસેસ સ્ટાર્ટ્સ. સો આપણે લાઈક શ્રીલા પ્રભુપાદનું શરણું લઈએ. જ્યાં સુધી આપણે દીક્ષા ન લીધી હોય ફોર્મલી, ત્યાં સુધી વી કન્સિડર કે ભાઈ વી આર એટ ધ સેન્ટર ઓફ શિલા પ્રભુપાદ. અને શિલા પ્રભુપાદનું શરણું તો હંમેશા માટે રહેવાનું છે, પણ જ્યાં સુધી લિવિંગ ગુરુના શરણામાં ના હોઈએ ત્યાં સુધી, રાઈટ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. અને શૌચમ એટલે કે નાહવું, શરીરનું બહારની સ્વચ્છતા અને આંતરિક સ્વચ્છતા બંને. નાહવા માટે પણ જે રેગ્યુલર સ્નાન હોય
હમણાં એક બહુ સરસ કોટ ઇઝ હોલીનેસ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજનું કોટ હતું કે સામાન્ય સ્નાન છે અને પશુ સ્નાન કહેવામાં આવે છે, કે જે નાતી વખતે ખાલી તમે નાહીને બહાર આવતા રહો. રિયલ સ્નાન શું છે તો કે નાતી વખતે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, ગંગાજી, યમુનાજી, સરસ્વતી, ગોદાવરી, તાપી, કાવેરી, નર્મદા, સિંધુ, બ્રહ્મપુત્રા, બધી નદીઓ જે છે આપણી પવિત્ર નદીઓ, એમને યાદ કરવા, રાઈટ, હર હર ગંગે ઓર વોટ્સ એવર. ધીસ ઇઝ ધ પ્રોસેસ. નહીં તો કે બાકી જે સ્નાન છે એ સ્નાન પશુઓ જેવું સ્નાન છે. એટલે ખરેખર જે ભક્ત છે એ સ્નાનની પ્રક્રિયા વખતે એ ચોક્કસ એનો સાચું સ્નાન કરે છે, ન કેવળ બાહ્ય સ્નાન, આંતરિક સ્નાન પણ થાય છે. સો વી હેવ ટુ all these small things are very important. સ્થૈર્યમ એટલે કે આધ્યાત્મિક રીતે પ્રગતિ કરવા માટે દ્રઢ નિશ્ચય. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી. આપણે બધા જે છીએ એ કમિટમેન્ટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. દાખલા તરીકે ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સ છે તો સન્ડે ઇવનિંગ, જનરલી સન્ડે ઇવનિંગ ઇઝ ઓલવેઝ ડેડિકેટેડ ટુ આઉટિંગ ઓર કંઈ પણ ફેમિલી વર્ક ઓર વોટ્સ એવર. પણ as we are seeing, you all are very committed. તો તમે બધા જે છે એના માટે એ સમયનું આહુતિ આપવા માટે તૈયાર છો. દાખલા તરીકે શિલા પ્રભુપાદના જે કંઈ પણ શિષ્યો અથવા ભક્તો છે એમને 16 રાઉન્ડ્સ માળા કરવાની છે, તો they are so much committed, right? પ્રભુ gives so many examples, right? જેને પણ લાઈક મંગલા આરતી છે કે જપ છે કે ભાગવતમ છે, ભગવદ્ ગીતા છે. તો સ્થૈર્યમ એટલે કે ડિટર્મિનેશન, અને આ જ વસ્તુને રૂપ ગોસ્વામી મહારાજ નિશ્ચયાત કરીને પણ વર્ણવે છે, રાઈટ. સો ધીસ ઇઝ કન્ટિન્યુટી ઓર કન્સિસ્ટન્સી ઇઝ અ ક્વોલિટી વિચ કૃષ્ણ લવ્સ ધ મોસ્ટ, રાઈટ. તો એવું નથી કે થોડો ટાઈમ કર્યું, છોડી દીધું, પાછું ચાલુ કર્યું, છોડી દીધું. એવું ઝિગઝેગ પેટર્ન જે છે એ ફાયદાકારક નથી કરતી. કન્સિસ્ટન્સી મેટર્સ, રાઈટ. સો ચેપ્ટર આફ્ટર ચેપ્ટર we have to be there. Like તમે કોઈ સેવા પકડી હોય તો સેવા પણ જે છે એ કન્ટિન્યુટી તમે maybe till the last breath of the life, if we are able to do, it is best, right? તો સ્થૈર્યમ that way is helping. Actually એવું ઘણા બધા લોકોના જીવનમાં જોવા મળ્યું છે કે માત્ર નિશ્ચય સાથે ગુરુના આદેશનો અમલ કરવાથી એ જે જીવો છે, એ જે ભક્તો છે, એ શ્રેષ્ઠતમ પદને પ્રાપ્ત કરી છે. Many a times we get the example of Sabriji, right? આખું જીવન જે છે એમને ગુરુના એક શબ્દ ઉપર કાઢી નાખ્યું કે ભગવાન આવશે ને તને દર્શન આપશે. તો રોજ જે બોર વીણવાના, એવરી ડે she used to keep it ready. કોઈ એક દિવસ એવું નહીં કે ચાલશે, નહીં, કન્ટિન્યુટી. સો જે કંઈ પણ સેવા હોય, અને સેવા લેવી જ જોઈએ. એકચ્યુઅલી મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે પ્રોગ્રેસ હેપન્સ વિથ સર્વિસ, ઇટ ડઝન્ટ હેપન વિધાઉટ સર્વિસ. એટલે કોઈને કોઈ સેવા લઈને કન્સિસ્ટન્ટલી અને કન્ટિન્યુઅસલી ઇફ વી કીપ ડુઈંગ, સ્ટ્રેસ લાગે ડેફિનેટલી, કારણ કે there is a demanding situation at family level, there is a demanding situation at health level, there is a demanding situation at social level, કંઈ પણ that can be. But if we consistently do it, right? જેવી રીતે જે સામાજિક રીતે અથવા તો બીજી કોઈ રીતે વ્યક્તિ વ્યસનિક એવું કોઈ હોય છે, એ જે છે એ ગમે તે હોય એ પોતાનું કામ કરે જ છે, રાઈટ. તો એવી રીતે જ્યારે ભક્ત દિવસ પછી દિવસ, મહિનાઓ પછી મહિનાઓ, વર્ષ પછી વર્ષ જ્યારે કન્સિસ્ટન્ટલી સર્વિસ કરે છે, ત્યારે ચોક્કસ જે છે એને પ્રસાદ પ્રાપ્ત થાય છે. કૃષ્ણજી જોવે છે કે યસ, હી ઇઝ ઇન સ્પાઇટ ઓફ ઓલ ઓડ્સ હી ઇઝ ટ્રાઇંગ ટુ કન્ટિન્યુ ટુ ડુ ઇટ. ધેન ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. આત્મવિનિગ્રહ એટલે કે કોઈ પણ અનફેવરેબલ થિંગ છે એનો ત્યાગ કરવો. આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રૂચ્યતે. એટલે જે અનુકૂળ હોય કૃષ્ણ ભક્તિમાં એનો જ સ્વીકાર કરવાનો, જે એનાથી પ્રતિકૂળ હોય એનો ત્યાગ કરી દેવાનો. તો આવી ચોઇસીસ આપણા જીવનમાં ડગલે ને પગલે આવતી જ હોય છે. અર્જુનના જીવનમાં પણ ચોઇસ આવી હતી કે જ્યારે એ મદદ માંગવા માટે ત્યાં પહોંચી જાય છે દ્વારિકા યુદ્ધ પહેલા, તો ચોઇસ આપવામાં જ આવી હતી, કાં કૃષ્ણ કાં સેના, રાઈટ. તો હી ચૂઝ. તો અનફેવરેબલ વસ્તુ જે કાંઈ પણ છે એનો ત્યાગ કરવાનો છે. એને પોતાના દાદાને નહોતા મારવા, પોતાના ગુરુની સામે નહોતું લડવું, ભાઈઓની સામે નહોતું લડવું, પણ કૃષ્ણની આદેશની વિરુદ્ધમાં આવે છે તો એને સ્વીકાર કરી લીધો. ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ ફોર હિમ. એવો વ્યક્તિ હતો કે એના માટે એ કહેતા હતા કે આમને તો હું પૂજવા માંગુ છું, કે એવી વ્યક્તિઓ સામે હું તીર કેવી રીતે ચલાવી છું.
પણ કૃષ્ણની સેવામાં જો વચ્ચે આવે છે તો એનો ત્યાગ કરી દીધો. એટલે આવું આપણે પણ જીવનમાં ઘણીવાર એવું બનતું હોય છે. અને ચોઇસીસ આવતી જ હોય છે, ડેલી ચોઇસ આવે છે. સવારે જપ કરવાથી લઈને બીજી કંઈ પણ કેટલી બધી એક્ટિવિટીઓ હોય, વી હેવ ટુ ચૂઝ, આ કરું કે આ કરું, આ કરું કે આ કરું, આ કરું કે આ કરું. તો આનુકૂલ્ય અને કૃષ્ણાનું શીલનમ ભક્તિ યુદ્ધ છે કે આપણે આ શ્લોક જે છે વિલ ફર્ધર ડિસ્કસ ઇન ભક્તિ રસામૃત સિંધુ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇન્દ્રિયાર્થે શું વૈરાગ્યમ, એટલે ઇન્દ્રિય તૃપ્તિના જે સાધનો છે એનો ત્યાગ કરવો. સો ફર્સ્ટ એની પગલું જે છે આની શરૂઆત ક્યાંથી થાય છે? જીભથી થાય છે. તમે સૌથી પહેલી અને સૌથી મોટામાં મોટી રૂપ ગોસ્વામી મહારાજ કહે છે કે અઘરી ઇન્દ્રિય છે જીભ છે, રાઈટ? તો જીભથી શરૂઆત થાય. જીભથી એટલે શરૂઆત કરવી એટલે શું? તો કે એવી વસ્તુઓનો ત્યાગ કરવો કે જે કૃષ્ણ પ્રસાદ ના હોય, રાઈટ? if we start with that, if we try to cultivate that step by step, then we are able to control. કારણ કે જુઓ, ભક્તો હોય છે એમને મોટે ભાગે ધીરે ધીરે એમને લોભ જે છે તો ઓછો થતો જાય છે. નહીં તો લોભ જેવો બહુ મુશ્કેલ છે. લોભ એ આમ જોવા જાવ તો ક્રોધનું સૂક્ષ્મ મૂળિયું લોભમાં આવે છે, અને ક્રોધ જે છે એ કામનું સૂક્ષ્મ મૂળિયું છે, રાઈટ? તો ભક્તોને એમાંથી ધીરે ધીરે છુટકારો તો મળતો હોય છે કે બીજા બધાની જેમ એ એકદમ જેને કહેવાય કે ગ્રીડી નથી હોતા કે મેળવી લઉં ને કરી લઉં ને ખાઈ લઉં ને. દે અન્ડરસ્ટેન્ડ કે ભાઈ જીવનનું મેઇન ફોકસ જે છે એ કૃષ્ણજીની સેવા કરવાનું છે. તો એમાંથી મુક્તિ મળે છે. બીજી સેકન્ડ મુક્તિ છે જીભની જે આપણી ઉપરની સત્તા હોય છે એમાંથી મુક્તિ. એટલે ઇટ ઇઝ અત્યારનો જમાનો એવો છે ને એટલે અઘરું લાગે આપણને, કારણ કે મોટે ભાગે લોકો જે છે શનિવારે રવિવારે બહાર જમતા હોય, રાઈટ? અને ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ સે નો. ઘણીવાર એવું હોય કે ભાઈ સામાજિક રીતે એટલા કનેક્ટેડ હોય કે કોઈને ત્યાં જઈને ના કેવી રીતે પાડવી. સો ઇન્દ્રિય તૃપ્તિની સૌથી પહેલી શરૂઆત રૂપ ગોસ્વામી મહારાજ કહે છે, ઇટ કમ્સ વિથ કંટ્રોલ ઓફ ટંગ. વિથ ધેટ all other senses may come in control. એટલે we have to see what we are taking, ક્યાં લઈએ છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે એક વખત એમને જે રેગ્યુલર કુક હતા, somehow he got dropped, તો નવા કુકને શોધવાના હતા. તો ઇન્ટરવ્યુઝ જે છે લગભગ એવું કહેતા હતા કે 4 ડઝન લોકોના ઇન્ટરવ્યુ લીધા. કોઈ પણ જે છે એમને વ્યવસ્થિત લાગે જ નહીં. જે જોબ કરતો હોય, પોતે કદી ખાતો ના હોય નોનવેજ, કે કદી બીજાને ખવડાવતો પણ ના હોય, એ રીતે મેંગ્લોર અને સાઉથ સ્ટેટ્સ આર વેરી ડિફિકલ્ટ ધેટ વે. એ તો એક વાત છે જ, પણ એ ઉપરાંત જે વ્યક્તિ કૃષ્ણ ભાવના ભાવિત નથી હોતો, એના હાથના બનાવેલું જે અન્ન હોય છે એમાં પણ એના જે વાઇબ્રેશન્સ હોય છે એ લાગે છે, રાઈટ? સો ઇટ ઇઝ. અને એ આપણે ઓફર પણ ના કરી શકીએ. આપણે એમ કે બહારથી ગમે તે વસ્તુ લઈને ઓફર કરી દઈએ. હા, ફ્રૂટ્સ છે કે બીજી કંઈ પણ રો આઇટમ છે દેટ વી કેન ઓફર ટુ કૃષ્ણ એન્ડ ટેક. મિલ્ક છે, those things we can offer and take, but other than that the cooked item that we should try. If we can follow that, then other senses may come into control. નહીં તો બીજી ઇન્દ્રિયોનો તો વાત જ પછી આવે. પહેલી વાત જીભની આવે છે. પછી છે અહંકાર એવ છે નો ફોલ્સ ઈગો. શરીર સાથેનું આપણું જે શરીર બોધ છે આપણો, કે એને એવું કહી શકાય કે શરીર ભાવ છે આપણો, કે હું શરીર છું, એનો ત્યાગ. તો એ એકચ્યુઅલી એ આપણો મિથ્યા અહંકાર છે. મોટે ભાગે આપણે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. ઇટ્સ અ ગ્રેજ્યુઅલ સ્ટેજ વેર વી કેન ગેટ ઇટ. નહીં તો ભૂખ લાગે પછી કે ક્યાં જાઓ, ત્યારે તો એમ ના કહેવાય કે હું શરીર નથી. સો સ્લોલી એન્ડ સ્ટેડીલી. અને એમાં પણ આપણે કઈ રીતે એ કરીએ છીએ કે આપણે ભગવાનને ઓફર કરીએ છીએ ને જમીએ છીએ. તો ઇટ ઇઝ લાઈક આપણે ખાલી જમતા નથી, આપણે પ્રસાદને પણ માન આપવા માટે એ પ્રોસેસ આપણી સ્પિરિચ્યુઅલાઇઝ કરી નાખીએ છીએ. તો સ્લોલી આપણે દેહાત્મ બુદ્ધિ છે એનાથી છૂટીએ છીએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન. આ પરસેપ્શન આવતા ઘણી બધી વાર લાગે છે. જેમ જેમ આપણે રેગ્યુલર ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ કરતા જઈએ, વાંચન કરીએ, મનન કરીએ, બીજા સાથે ચર્ચા કરીએ તો આવે. નહીં તો અત્યારે કોઈ તમે જુઓ 99.9% લોકો એમને કોઈ ચિંતા કરવી જ નથી હોતી. કે ચિંતા શું કામ કરવાની? હે, ઓલ ઇઝ વેલ. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં શું કામ દુઃખ જોવાનું? હા, એ તો બધાને દુઃખ થાય છે. પ્રાણીઓને પણ થાય છે, પક્ષીઓને પણ થાય છે. મારા પપ્પાને બી થયું હતું, એમના પપ્પાને બી થયું હતું, મારા છોકરાને બી થશે, એમના છોકરાને બી થશે. બસ જસ્ટ વી વોન્ટ ટુ લીવ લાઈક અ મશીન. એમાં દુઃખ જોવું, જન્મ ફરીથી જમવું પડશે એમાં દુઃખ જોવું એ બહુ અઘરું બની ગયું છે. અને
આ જે છે આ કોન્શિયસનેસ આપણે જાણવા છતાં ટકી નથી રહેતી. ક્યારે ટકી રહે? કે જ્યારે આપણે એવા માઇન્ડસેટ વાળા લોકોની વચ્ચે રહીએ તો, રાઈટ, એવા લોકોની સાથે આપણે સંપર્કમાં રહીએ તો. દાખલા તરીકે દિવસમાં આપણે 2 કલાક, રેગ્યુલર દિવસમાં 2 કલાક, 1 કલાક, 2 કલાક, 3 કલાક, જે કંઈ પણ થઈ શકે એ તમે આપણા ક્લાસીસ જે ચાલે છે, ભગવદ્ ગીતાના ક્લાસીસ, ભાગવતમના ક્લાસીસ, લેવલ 2, લેવલ 3, લેવલ 4, ભક્તિ વૃક્ષા, એટલીસ્ટ તમે 2 કલાક એમાં કાઢો. પછી એનું સ્ટડી કે અલગ આપણું જે કંઈ પણ આપણું પોતાનું શ્રવણમ હોય એ બધું કાઢો તો આ યાદ રહેશે. નહીં તો ભૂલી જવાય, એને વારે વારે ભૂલી જવાય. મન કેવું છે, એને હંમેશા અહીંયા આગળનું બધું યાદ રાખવું ગમે છે. એટલે ટુ બી સરાઉન્ડેડ બાય લાઇક માઇન્ડેડ પીપલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નહીં તો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખ જે છે આપણને દેખાતું નથી. લોકો સ્મશાને જાય તો પણ આજકાલ તો રાજકારણની ને બીજી બધી વાતો કરતા હોય છે. ત્યાં આગળ પણ પેલો કહેવાય ને કે મરકટ વૈરાગ્ય અથવા તો ફાલ્ગુ વૈરાગ્ય એ પણ નથી આવતો. પહેલા તો વાત હતી કે ભાઈ ચલો સ્મશાને જાય ને જઈને આવે ત્યાં સુધી થોડોક વૈરાગ્ય હોય. હવે તો એની પણ વાત નહીં. દેર ઇઝ નથિંગ. ઓ એમ છે, ઓકે ચાલો જઈ આવીએ, લોકાચાર છે, બસ, દેટ્સ ઓલ. મરણ સભામાં બી ભેગા થયા હોય તો બીજી બધી વાતો કરીને છૂટા પડે. ત્યાં આગળ પણ નથી આવતો તો પછી તો ક્યારે આવે? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પુત્ર દ્વારા ગૃહાદિશુ એટલે કે જેને કહેવાય કે ડિટેચમેન્ટનો વિકાસ કરવો. અને પ્રભુપાદ બહુ સરસ કહે છે કે એવું નથી કે બધું છોડીને જતા રહેવું. પ્રભુપાદ એવું કહે છે કે જે કંઈ પણ આપણા પત્ની, પતિ, પુત્ર, પુત્રી જે કંઈ પણ છે એમને ભગવાનની સેવામાં લગાવવું. ઘરમાં વાતાવરણ એવું બનાવવું કે ધીસ હાઉસ ઓર ધીસ એરિયા બિલોંગ્સ ટુ કૃષ્ણ અને વી આર ઓલ ટ્રાઇંગ ટુ સર્વ હિમ. દાખલા તરીકે બપોરે 4 વાગ્યા તો ભગવાનને ઉઠાડવાના છે, રાઈટ, ભગવાનને કંઈક ઓફર કરવાનું છે, રાઈટ. દેન સાંજના 7 વાગ્યા તો કે ભાઈ ચલો આરતી કરવાની છે, ગૌર આરતી કરવાની છે કે વોટ્સએવર. રાત્રે તો કે સૂતા પહેલા ભગવાનને ઊંઘાડવાના છે. ઇનફેક્ટ બિફોર દેટ ભગવાનને ભોગ લગાવવાનો. ઇટ શુડ બી સેન્ટર્ડ અરાઉન્ડ કૃષ્ણ, રાઈટ. ધેન બહાર જવાની જરૂર નથી. અને પ્રભુપાદ કહે છે અત્યારે સમય એવો નથી કે આપણે બહાર જઈને ક્યાંય રહી શકીએ એકલા. કલયુગ છે એટલે ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ લીવ ઇન જંગલ ઇન્ડિપેન્ડન્ટલી. આપણી ટ્રેનિંગ પણ એવી નથી થઈ. પણ જો વાતાવરણ ચેન્જ નહીં કરીએ તો ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ યાદ જ નહીં આવે. અને ફરીથી જન્મ કરવા માટે આપણે તૈયાર કરી રહ્યા છીએ આપણી જાતને. જસ્ટ ઇટ ઇઝ અ મેટર ઓફ ફ્યુ ડેઝ ઓર યર્સ ઓર ડિકેડ્સ એન્ડ વી આર મેકિંગ અવરસેલ્ફ રેડી ટુ કમ બેક અગેન. ઓકે, તો બહુ મહત્વનું છે કે એનો ત્યાગ નથી કરવાનો. પુત્ર દ્વારા ગૃહાદિશુ આપણે એમને ભગવાનની સેવામાં લગાવવાના છે. નિત્યમ ચ સમચિત્તત્વમ ઇષ્ટોપનિષદ વપત્તિષુ. તો જેને કહેવાય કે સમતા, વિચારોની ક્ષમતા. જ્યારે પણ આપણા જીવનમાં ગમે તેવી ઘટનાઓ બને તો એની સામે આપણે ક્ષોભ ના પામી જઈએ અથવા તો બહુ જ હર્ષિત ના થઈ જઈએ. આજકાલ લોકો શું છે કે બંને કન્ડિશનમાં નશાનો સહારો રહે છે. મોટે ભાગે આ એક ટ્રેડિશન છે. તો આપણે બંને સિચ્યુએશનમાં સમ રહી શકીએ, બહુ જ મહત્વનું છે. પ્રભુપાદ કહેતા હતા કે ઇનિશિયલી જ્યારે 1.5 વર્ષ, 2.5 વર્ષ જેવી જે સ્ટ્રગલ હતી અમેરિકામાં, ત્યારે બિલકુલ કોઈ સપોર્ટ નહીં. ઇનફેક્ટ પ્રભુપાદ કે નેક્સ્ટ ડેનું જે એક્સપેન્સ છે ક્યાંથી નીકળશે નો આઈડિયા. ત્યારે પણ પ્રભુપાદ એટલા ક્ષોભમાં નહોતા. યસ, હી વોઝ પ્રેઇંગ બટ હી વોઝ નોટ ઇન એની ડિસ્ટ્રેસ. અને જ્યારે આટલું બધું જેને કહેવાય કે સરસ રીતે સિસ્ટમ એસ્ટાબ્લિશ થઈ, 108 મંદિરો ને બધું સેટ થયું, ત્યારે પણ પ્રભુપાદ જેને કહેવાય કે ઓવર જોઈડ કેવું હતા નહીં. ઈ વોઝ ટેલિંગ કે ત્યારે પણ હું સેવા કરતો હતો, અત્યારે પણ સેવા કરું છું. સો કૃષ્ણ જ્યારે જેવી પરિસ્થિતિમાં રાખે તેવી પરિસ્થિતિમાં સમ રહેવું એ બહુ મહત્વનું છે. મય ચાનન્ય યોગેન ભક્તિ વ્યભિચારિણી એટલે કે ભગવાનની કોન્સ્ટન્ટ અહેતુકી અપ્રતિહતા ભક્તિ, અનડેવિએટિંગ. ઘણી વાર એવું થાય છે કે ભક્તિ માર્ગમાં લોકો આવે અને પછી થોડા સમયમાં એને કંઈક જેને કહેવાય ને કે માયાની થોડીક અસર હોય તો એ આમ તેમ થાય. ક્યારેક એને ડાઉટ જાય કે પેલા માતાજી છૂટી ગયા છે, બાબા છૂટી ગયા છે, અથવા તો બીજી કોઈ મારી યોગ પ્રાણાયામ આ તે બધું છૂટી ગયું છે. નથિંગ. એકચ્યુઅલી જ્યાં સુધી આપણે અવ્યભિચારીણી ભક્તિ, અનએલોયડ, કે જેમાં બીજું કશું મિશ્રણ ના હોય એવી કૃષ્ણ પ્રત્યેની સંપૂર્ણ આસ્થા જે છે એ વિકાસ ના પામી શકીએ, ત્યાં સુધી માયા પોતાનો હુમલો કરવાની તૈયારી રાખે છે. એટલે ઇટ ઇઝ અપ ટુ અસ
પગ છોડવાનો નથી ભગવાનનો, રાઈટ. વી હેવ ટુ જસ્ટ કીપ હોલ્ડિંગ હિઝ લોટસ ફીટ અને કૃષ્ણ વિલ બ્રિંગ અસ આઉટ. નહીં તો પરીક્ષાની ઘડી બધામાં આવે છે. વિવિક્ત દેશ સેવિતમ એટલે કે જેને કહેવાય કે એકલા રહેવું એમ કહી શકાય. પણ એનો પ્રભુપાદે મિનિંગ શું આપ્યો છે? ભક્તોના સંગમાં રહેવું. એકલા રહેવું એટલે એવું નહીં કે એકલા બધાથી દૂર થઈ જવું, ના. અને જ્યાં સુધી આપણે શરૂઆત પાપા પગલી કરી રહ્યા હોઈએ કૃષ્ણ ભાવનામૃતમાં, તો આપણી પાપા પગલી દરમિયાન પણ કશું છોડવાનું નથી, પણ આપણે ભક્તોનો સંગ રાખવાનો છે. કોઈ કહે છે કે મને તો સંગ છે જ નહીં, મારે તો પોસિબલ જ નથી, નજીકમાં પણ નથી ને કોઈ રીતે નથી. જો આપણે ઓનલાઈન સંઘ છે કે નહીં, ઘરે બેઠા આપણે સંઘ લઈ શકીએ છીએ કે નહીં, નંબર 1. નંબર 2, પ્રભુપાદની બુક્સ છે કે નહીં. પ્રભુપાદે કીધું છે કે આઈ એમ અલાઇવ ઇન માય બુક્સ, તો આપણે એમના પુસ્તકોનો સંઘ લઈ શકીએ છીએ, રાઈટ. સો એટલીસ્ટ, અને ત્રીજું, આપણે પોતે હરિનામ લઈ શકીએ છીએ. હરે કૃષ્ણનો જપ એટલે સાક્ષાત શ્રી કૃષ્ણજીનો સહવાસ છે. તો બાય ધેટ વી શુડ મેન્ટેન ઇટ. જો આ 3 વસ્તુ આપણે મેન્ટેન કરીએ તો ગમે તેવા પ્રદેશમાં રહીએ તો પણ આપણે આપણી આધ્યાત્મિકતાને, આપણી ભક્તિને સાચવી શકીએ છીએ. દાખલા તરીકે વિભીષણજી લંકામાં રહેતા હતા, એમને કોઈ ડિવોટીનો એસોસિએશન નહોતું, પણ હનુમાનજી જ્યારે રાતના નીકળે છે જોવા માટે, તો એક જ ઘરમાંથી અવાજ આવતો હોય છે, ને રામ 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 રામ. તો હનુમાનજીને ખ્યાલ આવી જાય છે, રાઈટ. તો એ કેવી રીતે પોતાની જાતની આધ્યાત્મિકતાને બચાવી રાખતા હતા? ભગવાનના નામના સંગથી. એ કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ લેતા હતા. બાય ધેટ વે હી વોઝ કીપિંગ હિઝ ઓન સાધના ઇન્ટેક્ટ. તો સૌથી મહત્વની વાત છે કે એસોસિએશન ઓફ ડિવોટી મીન્સ ફર્સ્ટ કે નામ પ્રભુનો સંઘ આપણે ક્યારેય છોડવાનો નથી. આરતી જન સમસિદ્ધિ, ડિટેચમેન્ટ ફ્રોમ જનરલ માસ આપણે વાત થઈ, આ મોસ્ટલી જ્ઞાની માટે છે. અને આત્મ સાક્ષાત્કારનું મહત્વ સ્વીકારવું. ધીસ 2 આર મેઇનલી ફોર જ્ઞાન માર્ગાસ. અને તત્વ જ્ઞાનાર્થ દર્શનમ, ફિલોસોફિકલ સર્ચ ફોર એબ્સોલ્યુટ ટ્રુથ. એટલે આપણે જે છીએ શાસ્ત્રી સ્ટડી કરી રહ્યા છીએ, આ બધાનો ભગવદ્ ગીતાનો શાસ્ત્રીય અભ્યાસ અત્યારે કરી રહ્યા છીએ. અભ્યાસ કરવો એટલે શું? અભ્યાસ કરવો એટલે વારે વારે વાંચવું, હા, એ પણ ખરું. બીજું આવે એમાં કે ચર્ચા કરવી. ઘણું બધી વસ્તુઓ એવી છે કે માત્ર ચર્ચા કરવાથી આપણું ગ્રાસ્પિંગ ડીપ થાય છે. ખાલી આપણે આપણી પાસે રાખી મૂકીએ તો એટલું ડીપ જતું નથી. when we interact with other, then it goes deep. નંબર 1. નંબર 2, એને પ્રશ્ન જવાબના ફોર્મમાં સમજવું, રાઈટ. એક ક્વેશ્ચન હોય એનો આન્સર કરવાનો પ્રયત્ન કરવો, અથવા આન્સર હોય એનો ક્વેશ્ચન બનાવવાનો પ્રયત્ન કરવો, રાઈટ. ધેટ હેલ્પ્સ અસ ટુ ડીપન અવર અન્ડરસ્ટેન્ડિંગ. એટલે આપણી જે આ શાસ્ત્રી સ્ટડી છે, ભક્તિ શાસ્ત્રી સ્ટડી, એમાં બધા ક્વેશ્ચન્સને આન્સર આવે છે. તમે બધા જે રીતે ભક્તિ વિક્ષામાં કરતા હશો, રાઈટ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો this was a module 1 for chapter number 13, and then we will take module 2, which is sloka number 13 to 19. આ બધા ગુણો જે છે એ ગુણો બહુ જ મહત્વના છે જ્ઞાનની પ્રાપ્તિ માટે. So section 3, જ્ઞેયમ. So we will have 2 group activities in this part. Just let us see, move forward, then we'll see. તો આગળના સેક્શન અને આ સેક્શન વચ્ચેનું કનેક્શન અહીંયા સમજાવેલું છે. કૃષ્ણજી જે છે આત્મા અને પરમાત્માને ક્ષેત્રજ્ઞ તરીકે સમજાવે છે, અને જ્ઞાન મેળવવાની જે પ્રક્રિયા જે છે એના વિશે શીખવાય છે, અને કહે છે કે જે જ્ઞેયમ જે છે એ ટાર્ગેટ છે કે જે જ્ઞાનની પ્રક્રિયા દ્વારા આપણે મેળવવા માંગીએ છીએ. અને આપણો જે ટાર્ગેટ અથવા ઓબ્જેક્ટિવ જે છે એ શું છે કે આત્મા અને પરમાત્મા એ બંનેને સમજવું અને આ પ્રક્રિયાની બહાર નીકળવું, રાઈટ. અને આ બધું સમજવાથી આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળી શકીશું, અને આપણું જે અમૃત છે, ભક્તિનું અમૃત, એ આપણે અનુભવી શકીશું. તો આત્મા શું છે? બીજા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે આત્મા જે છે એ ભગવાન નો અંશ છે અને શાશ્વત છે. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નિમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વય મતપરમ. તો આત્મા જે છે શાશ્વત છે. ભગવાન કહે છે તું, હું, આ રાજાઓ જે છે એ બધા અત્યારે છીએ, પહેલા પણ હતા અને ભવિષ્યમાં પણ રહેવાના છે. તો દેટ ઇઝ ધ ફર્સ્ટ ડેફિનેશન આત્માની. પછી એવી કોઈ ક્ષણ નથી કે જ્યારે આત્મા પ્રગટ્યો હોય.
એની ઇતિહાસ જે છે એ કોઈ શોધી શકતું નથી. અને બધા જ જીવો જે છે એ ભગવાનની સેવામાં લાગેલા છે, વન ઓર અધર વે, એમને ખબર ના હોય તો પણ. અને ચૈતન્ય ચરિતામૃતમાં અહીંયા આગળ બહુ સરસ આપણે વારે વારે આ શ્લોક બોલતા હોઈએ છીએ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, કૃષ્ણેર તટસ્થ શક્તિ, ભેદા ભેદ પ્રકાશ. સો આપણે આત્મા વિશે જાણ્યું, પછી પરમાત્મા વિશે 14 થી 18 વિશેના 14 થી 18માં શ્લોકમાં જે જણાવેલું છે તે અહીંયા મૂકે છે. સર્વત પાણી પાદમ તત, એટલે કે પરમાત્મા કેવા છે કે બધે જ પાણી એટલે હાથ અને પાદમ એટલે કે પગ, તો એમના હાથ પગ જે છે બધે જ વિસ્તરેલા છે. સર્વતોક્ષી શિરો મુખમ, એમની આંખો, અક્ષી એટલે અક્ષ એટલે આંખો, શિરો એટલે મસ્તક, અને મુખમ એટલે કે ચહેરો, એ પણ એમનું સર્વત્ર ફેલાયેલું છે. સર્વત શ્રુતિમલ લોકે, એટલે કે એમના કાન જે છે શ્રુતિમલ, એટલે એમના કાન છે બધી જગ્યાએ ફેલાયેલા છે. આનાથી એ પણ પ્રાદુર્ભાવ થાય છે કે ભગવાન આપણી જેવા જ છે, એટલે કે આપણે ભગવાનની ઇમેજમાં બનાવેલા, આપણને બનાવવામાં આવ્યા છે. હાથ પગ, આંખો, ધડ, ચહેરો, એવરીથિંગ. પણ ભગવાન જે છે સર્વત્ર વ્યાપ્ત છે, આપણે લોકલી છીએ, વી આર ઇન અ સ્મોલ પ્લેસ. સર્વમ આવૃત્ય તિષ્ઠતિ, બધી જ જગ્યાએ ફેલાયેલા છે. સર્વેન્દ્રિય ગુણાભાસમ, એ દરેક ઇન્દ્રિયો જે છે એમનામાં એના સ્તોત્ર છે, બધી જ ઇન્દ્રિયો એમનામાંથી પ્રગટેલી છે. સર્વેન્દ્રિયા વિવર્જિતમ, અને એ પોતે કોઈ પણ ભૌતિક ઇન્દ્રિયો વગરના છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. માયાવાદીઓ આનો અર્થ એવો કાઢે છે, પ્રભુપાદ કહે છે કે ભગવાનને ઇન્દ્રિયો નથી, તો ઇટ ઇઝ એન ઓફેન્સ. પ્રભુપાદ કહે છે બહુ મોટો અપરાધ છે કે ભગવાનને ઇન્દ્રિયો નથી એ સમજવું, એ તો બહુ મોટામાં મોટો અપરાધ છે. ભગવાનની ઇન્દ્રિયો છે, પણ ભગવાનની ઇન્દ્રિયો કેવી છે? દિવ્ય છે. ભગવાન દરેક ઇન્દ્રિયથી બીજી કોઈ પણ ઇન્દ્રિયનું કાર્ય કરી શકે છે. આપણે 18 ડેઝમાં પણ જોઈએ છે, લેવલ 2, 3, 4 બધામાં આપણે જોઈએ છે. સો ભગવાનને ઇન્દ્રિયો છે, પણ એમની ઇન્દ્રિયો કેવી છે? એ દિવ્ય છે, આપણા જેવી ભૌતિક ઇન્દ્રિયો નથી, એટલે એમને સર્વેન્દ્રિય વિવર્જિતમ કહેવામાં આવે છે. અશક્તમ સર્વભૃત્ચૈવ, એટલે કે એ અશક્તમ, એટલે આપણે બધા આસક્ત છીએ, જ્યારે ભગવાન જે છે અનાસક્ત છે. બધાને પાળવા પોષવા છતાં એ જે છે એ બધાથી અનાસક્ત રહે છે. આપણે દાખલા તરીકે જો કોઈ વ્યક્તિ કુટુંબનો વડો હોય અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હોય, તો એને એના પ્રત્યે ખૂબ આસક્તિ હોય. ઘણી વાર તો જીવ ના નીકળે કે મારા છોકરાનું મોં જોવું છે, અથવા સામે હોય તો પણ એને એટેચમેન્ટ હોય. માતા હોય તો, અથવા તો ગૃહિણી હોય તો ઘરનું જેને કહેવાય કે ધ્યાન રાખતી હોય, ખાવા પીવાનું, આ ક્લિનિંગ, ઓલ ધીસ પ્રોસેસ, એને પણ આસક્તિ હોય. પણ ભગવાન જે છે એ દરેક જીવોને પાલન કરે છે, છતાં પણ એમને એમનામાં આસક્તિ નથી હોતું. નિર્ગુણ ગુણ ભોક્તુર છે. એ ઇવન આપણા જે પ્રલયની જે રચના કરી છે એ બતાવે છે. નહીં તો પ્રલયની રચના શું કામ કરે ભગવાન? કે એમને આસક્તિ નથી. જે કંઈ પણ બનાવ્યું તરત એને ત્યાં આગળ વિનાશ પણ કરી શકે છે. બધા જ ગુણોના એ માલિક છે અને એનાથી પરે છે. બહિરંતશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવ છે, એટલે અંદર અને બહાર જે છે, સ્થાવર અને જંગમ, બધા જ પ્રકાર, બધી જ રીતે એ વ્યાપેલા છે. અને આમ જોવા જાવ તો એ બધી જગ્યાએ જાય છે પણ ખરા, અને આમ જોવા જાવ તો એ બિલકુલ એક જ જગ્યાએ છે. દાખલા તરીકે એમનું ધામ છે ગોલોક ધામની નિજ ધામની એ વચન, રાઈટ? એમના ધામમાં હંમેશા છે, મતલબ કે એ ત્યાં જ છે, એમના ધામમાં જ છે. પણ દરેક તમે ગોલોકા ચાર્ટમાં જુઓ છો તો દરેક બ્રહ્માંડમાં પણ એ પ્રવેશે છે, દરેક અણુમાં એ પ્રવેશે છે, રાઈટ? સો આમ જોવા જાવ તો એમના ધામમાં હંમેશા છે, અને આમ જોવા જાવ તો દરેક જગ્યાએ પ્રવર્તે છે. સો અચરમ ચરમ એવ છે. સૂક્ષ્મ તદ અવિજ્ઞેયમ, એ જે છે એ પોતે કેવા છે? સૂક્ષ્મ છે. આપણા ભૌતિક ઇન્દ્રિયોથી એમને તદ અવિજ્ઞેયમ, એમને જાણી શકાય એમ નથી. ભૌતિક ઇન્દ્રિયોથી પરે છે ભગવાન. દૂરસ્થમ ચાંતિકે ચતત, એટલે કે ગોલોકા ચાર્ટમાં તમે જુઓ છો તો એમનું જે ધામ છે એ સૌથી ઉપર આવેલું છે. દૂરસ્થમ, સૌથી ઉપર, ટોપમાં, અને સૌથી મોટું ને સૌથી
જાજ્વલ્યમાન એમનું ધામ છે. પરંતુ નજીક પણ, દાખલા તરીકે પરમાત્મા તરીકે નજીકમાં નજીક પણ છે. સો બંને રીતે જુઓ તો એ ડેફિનેશનમાં બંધ બેસે છે. તમે લોકો ઘણીવાર કોઈક વસ્તુ, તમે ટેકનિકલ વસ્તુ ખરીદવા જાઓ તો એની રેન્જ હોય, રાઈટ, કે આ રેન્જમાં એ ઓપરેટ કરશે. ઘણીવાર એવું હોય કે નાનામાં નાના રેન્જથી મોટામાં મોટા રેન્જ સુધીનું જો આપણે ઇન્સ્ટ્રુમેન્ટ લેવું હોય તો તમને મળે નહીં, 2 લેવી પડે. નાના રેન્જ માટે 1 લેવી પડે, મોટા રેન્જ માટે 1 લેવી પડે. તો ભગવાનના કેસમાં એવું નથી. ભગવાન દૂરમાં દૂર પણ છે, નજીકમાં નજીક પણ છે. અવિભક્તમ ચ ભૂતેષુ વિભક્તમ ઈવ ચ સ્થિતમ. એટલે કે આમ લાગે તો એ આટલા બધા જીવો છે, દરેક જીવોમાં પરમાત્મા તરીકે વિરાજિત છે, તો એવું લાગે ભગવાન વહેંચાઈ ગયા છે, વહેંચાઈ ગયા છે એવું લાગે. પણ છતાંય આમ જોવા જાવ તો બધા ભગવાન જે છે એક જ છે. કેવી રીતે? ઘણીવાર તમને રિયલાઇઝ થતું હોય કે તમારા મનમાં જે ચાલતું હોય એ સામેની વ્યક્તિથી, જેને કહેવાય કે એ કહેવામાં આવે કે બોલવામાં આવે અથવા કરવામાં આવે, તો એવું કેવી રીતે બનતું હોય? કારણ કે પરમાત્મા જે છે એ કોમન છે. ઘણીવાર બોલ્યા વગર સમજી જવામાં આવતું હોય છે. કેવી રીતે બને એવું? until and unless there is something common between us, and that common is nothing but પરમાત્મા. એટલે આમ જોવા જાવ તો બધા જ જીવોમાં વિભાગિત જણાય છે. અને અધરવાઇઝ તમે જુઓ તો બધા જીવો જે છે એકબીજા સાથે કનેક્ટેડ છે, બીકોઝ કૃષ્ણ એક જ છે. પરમાત્મા તરીકે એ દરેક જીવની સાથે વિરાજેલા છે. ભૂત ભ્રાતુર ચ તેજ જ્ઞેયમ ગ્રસિષ્ણુ પ્રભ વિષ્ણુ છે. એ બધા જ જીવોના પાલન કરતા છે અને એમના વિનાશ કરતા પણ છે. એમની કાળ શક્તિ જે છે એમના શરીરોનો વિનાશ કરે છે અને ઉત્પન્ન પણ કરે છે. આપણને આ શરીર પણ એમને આપ્યું છે અને સમય થશે ત્યારે આ શરીર લઈ પણ લેશે. પ્રભુપાદ એકચ્યુઅલી જયારે છેલ્લે જમવાનું બંધ કરી દે છે, રાઈટ, અને ભક્તિચારુ સ્વામી મહારાજ, તમારા ઘણા બધા લોકો જાણતા હશો, ભક્તિચારુ સ્વામી મહારાજ એમના આસિસ્ટન્ટ તરીકે હતા. વેરી સ્કોલર પર્સન, યંગ હતા એ વખતે, અને એમની સેવા હતી પ્રભુપાદનું આસિસ્ટન્ટ તરીકેની. એટલે એમના માટે ખાવાનું બનાવવાનું ને એમને સર્વ કરવાનું ને એવી રીતે. તો હી યુઝ ટુ પ્રિપેર ફૂલ પ્લેટ. પ્રભુપાદને ફુલકા રોટી જોઈએ તો ફુલકા રોટી એ બનાવીને આપે એક એક કરીને. અને એવરી ડે યુઝ ટુ કીપ પ્લેટ લઈને આવે અને બધું દાળ ભાત શાક અને એમનું જે કંઈ પણ જોઈએ બધું મૂકે. અને પછી એક રોટી લાવે, પછી બીજી રોટી લાવે, ત્રીજી રોટી લાવે. પ્રભુપાદ કે તું આ શું કરે છે? મેં તો ખાવાનું બંધ કરી દીધું ને તું પાછી એક એક ફૂલકો લઈને મૂકે છે અહીંયા આગળ. કે તો પ્લીઝ સ્ટોપ ઇટ, કે ઇટ્સ માય ટાઈમ ટુ ગો હેઝ કમ નિયર. પ્રભુપાદને એકચ્યુઅલી આની પહેલા 3 વખત એવા ઇન્સિડન્ટ્સ બન્યા હતા, રાઈટ. અને પ્રભુપાદ સેડ કે ભાઈ તમે બધા પ્રે કરો, આઈ એમ ઓલ્સો પ્રેઇંગ કે મારું મિશન હજી બાકી છે. એટલે પેલો વિઝા એક્સટેન્ડ કરી આપે ને એમ, કે મારો વિઝા એક્સટેન્ડ થઈ જાય. અને થઈ ગયો હતો. પણ ધીસ ટાઈમ પ્રભુપાદ વોઝ વેરી ક્લિયર કે નાઉ ઇટ ઇઝ ઓવર, ટાઈમ થઈ ગયો છે, આઈ હેવ ટુ ગો. એટલે એમને કીધું કે માય ટાઈમ ઇઝ નિયર ટુ કમ્પ્લીટ. તો ભક્તિચારુ સ્વામી મહારાજ છે, એકલું બાળક હોય ને એને કેવું એની માં જવાની હોય ને ધુસકે હિપકે ને હિપકે રોવા મળે છે. એકદમ ડળક ડળક આંસુ પડે છે. અને પ્રભુપાદ એના ખભા ઉપર હાથ મૂકીને આ કહે છે કે મેં તને નથી શીખવાડ્યું કે હું આ શરીર નથી, બરાબર, અને ક્રિએટર, મેન્ટેનર, ડિસ્ટ્રોયર કૃષ્ણ છે. સો when he has decided to take me back, so you should not cry. એ તારે જો મારી શિક્ષણ સાચું હશે તો મારા શિષ્યો જે છે એ રડશે નહીં. ખરેખર જો આત્મસાત કર્યું હશે મારી જે ટીચિંગ્સ છે તો ઇનફેક્ટ તમને વધારે બળ મળશે મારા ગયા પછી પણ આ મિશનને આગળ ટકાવી રાખવા માટે. અને ભક્તિચારુ મહારાજ કહેતા હોય છે, એ પણ જતા રહ્યા હમણાં તો થોડા ટાઈમ પહેલા, એ લેફ્ટ ડ્યુરિંગ કોરોના. પણ એ પણ કહેતા હતા કે બહુ બધા ઝંઝાવત આવ્યા. કારણ કે જ્યારે પેલું કે ને કે જે પિતા હોય કુટુંબના, જે મેઇન જેમના હાથમાં બધું દોરી સંચાર હોય એ જતા રહે તો પછી, અને શિષ્યો બધા યંગ હતા, એકદમ યુવાન, મતલબ મે બી ફ્યુ વેર ઇન teens and I mean teenagers, and somewhere in 20s and hardly anybody in 30s. તો કોણ એમનું સાંભળે? Nobody hear them, right? It's very difficult scenario. આખું વિશ્વ સ્તરનું ઓર્ગેનાઇઝેશન, 108 મંદિરો ફેલાયેલા, અને કોઈ કંટ્રોલમાં
આવવાની ના પાડે તો કેવું લાગે, રાઈટ? ઇટ્સ વેરી ડિફિકલ્ટ. તો ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. કેટલા બધા ઝંઝાવાત આવ્યા, કેટલું બધું જેને કહેવાય કે ઓર્ગેનાઇઝેશન પણ લર્ન થયું. અને ઇટ હેપન બીકોઝ પ્રભુપાદના શબ્દોમાં શ્રદ્ધા હતી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આ શબ્દોને જ્યારે આપણે જાણી લઈએ કે એ જ જાળવવા વાળા છે, એ જ શરીરને લઈ લેશે, એ જ નવું શરીર આપવા વાળા પણ એ જ છે, ત્યારે આપણે જેને કહેવાય કે ભગવાનની સતત સેવા કરવા માટે આપણી જાતને તૈયાર કરીએ છીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભક્તિચારુ મહારાજ પણ જ્યારે અહીંથી અમેરિકા ગયા છેલ્લે, તો એમનું લાસ્ટ લેક્ચરમાં ઈ સેડ કે આઈ નો હું જ્યાં જઈ રહ્યો છું એ જન્મ છે અને આઈ હેવ ટુ લીવ, રાઈટ? ઈ સેડ સો વેરી ક્લિયર. સો જ્યારે આ શબ્દો ભગવદ્ ગીતાના શબ્દોને એટલા આત્મસાત કર્યા હોય ત્યારે કૃષ્ણજી એ ક્લેરિટી આપે અને એમને બિલકુલ પેન પણ ના થાય. હી વોઝ વેરી હેપીલી. યસ, કૃષ્ણ ઇઝ ધેર. હી ઇઝ ક્રિએટર, હી ઇઝ ડિસ્ટ્રોયર, હી ઇઝ મેન્ટેનર. નેક્સ્ટ છે જ્યોતિષામ અપી તજ જ્યોતિષ, એટલે કે જેટલી પણ પ્રકાશ દેખાય છે આપણને એ બધા જ પ્રકાશનો સ્તોત્ર ભગવાન પોતે છે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે ઇવન સૂર્યના પ્રકાશનો સ્તોત્ર પણ ભગવાન છે. ભાગવતમાં આવે છે સૂર્ય જે છે એ પણ પોતાની શક્તિ, જે પ્રકાશવાની શક્તિ છે એ ભગવાન પાસેથી મેળવે છે. તામસા પરમ ઉચ્ચતે, એટલે કે બધા જ જે અંધકાર જે છે એનાથી પરે છે. જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાન ગમ્યમ, એ પોતે જ જ્ઞાન છે, ભગવાન પોતે જ્ઞાન છે. જ્ઞાન જાણવાની પ્રક્રિયા પણ ભગવાન પોતે છે અને બધા જ જ્ઞાનોનો સાર અથવા તો ધ્યેય જે છે એ પણ ભગવાન છે. એટલે કહેવાય છે ને કે લોકો ભલે સ્કૂલમાં ના ગયા હોય અથવા તો ડિટેલમાં સ્ટડી ના કર્યો હોય શાસ્ત્રોનો, અને લિટરલી જોવા જાવ તો એકેડેમિકલી ઇલિટરેટ હોય, એટલે કે બહારના લોકોના પ્રમાણે એ લખી વાંચી શકે નહીં એવા હોય, છતાં પણ માત્ર કૃષ્ણ ભક્તિ કરવાથી એ મહાન જ્ઞાની બની જાય છે. રાઈટ? વાય? કારણ કે કૃષ્ણ પોતે જ્ઞાન છે, કૃષ્ણ પોતે જ્ઞાન મેળવવાની પ્રક્રિયા છે, કૃષ્ણ પોતે જ્ઞાનનું ધ્યેય છે. જેમ જેમ વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણજીના નામનો જપ કરવા મળે છે, એમની સેવા કરવા મળે છે, ઓટોમેટિકલી નોલેજ કમ્સ ઓન ઇટ્સ ઓન, રાઈટ? દાખલા તરીકે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એ કેટલી બધી જેને કહેવાય કે ટળવળે છે. ભક્તિ આપણા જે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ છે, એમને એક્સેપ્ટ કરવા માટે કે તમે મને શિષ્ય બનાવો, મારે તમારું ગુરુપદ લેવું છે. અને ગોર કિશોરદાસ બાબાજી મહારાજ તો બિલકુલ જેને કહેવાય એકેડેમિકલી તો સ્ટડી કર્યો જ નહોતો, લખવા વાંચવાનું બિલકુલ નહીં ફાવે. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ધ બેસ્ટ સ્કોલર ઓફ ધેટ ટાઈમ, ધ બિગેસ્ટ સ્કોલર ઓફ ધેટ ટાઈમ. એટલી બધી લેંગ્વેજીસ જાણે, આટલા બધા પુસ્તકો લખ્યા હતા, આટલી બધી ભાષાઓમાં એમનું પ્રભુત્વ હતું. કેમ? એમને ખબર છે કે એ કૃષ્ણ વિદતા જે છે, જે કૃષ્ણ તત્વ જ્ઞાનનો જાણકાર છે, એ જ જે છે એ સાચો જ્ઞાની છે. રાઈટ? બીજો કોઈ સાચો જ્ઞાની નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે આપણે એક વસ્તુ બહુ સરસ રીતે જાણવાની છે કે ભગવદ્ ગીતા અને બીજું જે કંઈ પણ આપણે જાણીએ, સર્ટિફિકેટ્સ લઈએ, મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ખરેખર આપણી ભક્તિમય સેવા જે છે એમાં કેટલા ડીપ જઈએ છીએ. ધેટ વિલ ડિસાઇડ કે આપણને આ જ્ઞાન જે છે એ કેટલું કામ લાગશે. નહીં તો પ્રભુપાદ કહે છે ઘણા બધા લોકો બંગાળમાં જે છે ચૈતન્ય ચરિતામૃત ઉપર પીએચડી કરેલા હોય છે. આપણે ભગવદ્ ગીતા જે છે એ તો પહેલું પગથિયું છે કે જેને ગ્રેજ્યુએશન કહે છે. શ્રીમદ ભાગવતમ બીજું પગથિયું, પોસ્ટ ગ્રેજ્યુએશન, અને ચૈતન્ય ચરિતામૃત પીએચડી છે, મતલબ કે ડોક્ટરેટ છે. હવે એની ઉપર પણ ડોક્ટરેટ કરવા વાળા લોકો છે, પણ કે એમનું પર્સનલ જીવન જુઓ તો, કે નશો કરતા હોય, માંસાહાર પણ કરતા હોય, વ્યભિચાર કરતા હોય, તો ઇટ ડઝન્ટ હેલ્પ, રાઈટ? સો સૌથી મોટી મહત્વની વાત છે કૃષ્ણ સાથે કેટલો લગાવ છે, આપણે એમની સેવા કરવા માટે કેટલો રસ છે. ધેટ મેક્સ અ ડિફરન્સ. હૃદય સર્વસ્ય વિસ્થિતમ, અને એ દરેકના હૃદયમાં રહેલા છે. એ તો પણ આગળ પણ આવશે. સો હવે છે જે ગ્રુપ એક્ટિવિટી આવે છે કે 17મો શ્લોક જે છે 13મા અધ્યાયનો, એનો ભાવાર્થ વાંચવાનો છે. એમાં આવે છે કે સૂર્યની સપાટી અને એ જગ્યા. તો એમાં આવે છે કે કોઈ વ્યક્તિ જો 5000 માઇલ બધી દિશાઓમાં જાય કે સૂર્ય ક્યાં છે, તો દરેક વ્યક્તિ જે છે કે એનો જે પ્રકાશ જે છે એને કહે છે આ સૂર્ય છે. તો એવી રીતે બીજા ઉદાહરણોની ચર્ચા કરવાની છે શ્રીલા પ્રભુપાદની બુકમાંથી, કે કૃષ્ણજી જે છે એ સર્વત્ર છે. વન્સ અગેન કે 13.17માંનો ભાવાર્થ વાંચવાનો છે. અને
એવા ઉદાહરણો ન કેવળ એ ભાવાર્થમાં હોય પણ પ્રભુપાદની બીજી બુક્સમાં પણ હોય, એની ચર્ચા કરવાની છે કે જે આ જે ઉદાહરણ છે એની સાથે બંધ બેસે છે. કૃષ્ણજીનો સેમ ગુણ કેવી રીતે પ્રગટ થાય છે તે. ઓકે, સો અહીંયા આગળ તો 15 મિનિટ લખી છે, પણ વી વિલ હેવ 10 મિનિટ્સ ઓનલી. રીડિંગ જે છે, લેટ મી સી, પર્પટ ઇઝ નોટ સો લોંગ આઈ થિંક. તો રીડિંગ જે છે એમાં વી મે ટેક 5 મિનિટ્સ મેક્સ, અને ફોલોડ બાય ડિસ્કશન. અને પ્લીઝ એન્શ્યોર કે ડિસ્કશનમાં રિપીટેશન ના કરીએ આપણે, બરાબર? જે કોઈ પણ પહેલા કહી ગયું હોય એનું એ જ હોય તો યુ કેન સે કે દેર ઇઝ નો ન્યૂ થિંગ, અને એડિશનલી કંઈ એડ કરવું હોય તો તમે કહી શકો છો. ઓકે, સો what time is it now? It is 6:05. તો યસ, રીડિંગ વી વિલ સ્ટાર્ટ. અને આજે કોણે ગાવાનું છે બ્રેકમાં 6 o'clock? ઇઝ ગોઈંગ ટુ ટેક? કીર્તિકુમાર પ્રભુ. हरे कृष्ण प्रभु जी, गुरु वंदना प्रभु जी. ઓકે, શ્યોર પ્રભુ. તો નેક્સ્ટ ફ્રાઈડે વિલાસ પ્રભુ તમે છો. Yes, sir. Okay, Prabhuji. સો લેટ અસ સ્ટાર્ટ. શું ટાઈમ થયો છે? 5:51 છે. તો આપણે બ્રેક તો 6 વાગે જ લેશું. મીનવાઇલ અપ ટુ 5:55 આપણે રીડિંગ કરી લઈએ, અને ફોલોડ બાય આપણે ચર્ચા ચાલુ કરી દઈશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
we'll start discussion. શરૂઆત હું જ કરું છું કારણ કે seems slightly awkward, difficult. Okay. ભગવાન બધે જ છે. જે રીતે અહીંયા ઉદાહરણમાં પ્રભુપાદ કહે છે કે સૂર્ય બધે જ છે, દરેક વ્યક્તિ કહે કે ભાઈ ઉપર છે, એવી રીતે ઘણા બધા એક્ઝામ્પલ ભગવાનના એમાં લીલાઓમાં આવે છે. આપણે કૃષ્ણ બુક તમે બધા ભક્તિ વિક્ષામાં લેવલ 1, 2 ના 3 ના ભક્તિ વિક્ષામાં વાંચો છો. સો વી કેન સી કે સિમિલરલી કૃષ્ણ ઇઝ એવરીવેર. તો લાઈક દ્વારિકામાં 16,107 મહેલ છે અને દરેક રાણી જે છે એમની સાથે ભગવાન પોતે ઉપસ્થિત છે. નારદજી જ્યારે આવે છે જોવા માટે કે કેવી રીતે મેનેજ કરે છે, તો દરેક મહેલમાં ભગવાન જે છે કોઈને કોઈ અલગ અલગ લીલા કરતા હોય છે, રાઈટ. સો કૃષ્ણ ઇઝ લાઈક ધેટ. સિમિલરલી રાસલીલા, રાઈટ, રાસલીલામાં હજારો ગોપીઓ હોય છે અને ભગવાન દરેકને કોઈને પણ એવું ફીલ કરવા નથી દેતા કે મારી સાથે નથી, રાઈટ. કૃષ્ણ ઇઝ ધેર એવરીવેર. એમને રિયલાઇઝેશન થાય છે. જેમ જેમ આપણું ભાવ ભક્તિ જે છે વધતો જાય, વી કેન રિયલાઇઝ કે બીજા વ્યક્તિઓ દ્વારા પણ કૃષ્ણ આપણી સાથે ઇન્ટરેક્ટ કરે છે, રાઈટ. સિમિલરલી ચૈતન્ય મહાપ્રભુ જ્યારે જગન્નાથપુરીમાં રથયાત્રા હોય છે અને પોતાના ભક્તોની જે વૃંદ જે હોય છે એમને 8 અલગ અલગ ગ્રુપ્સમાં, સંકીર્તન ગ્રુપ્સમાં વહેંચે છે, ત્યારે દરેકને એવું થાય છે અરે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ અમારી સાથે તો સંકીર્તન નહીં કરે, અમારી સાથે નૃત્ય નહીં કરે, અને પોતે 8 અલગ અલગ વૃંદમાં વહેંચાય છે અને દરેકને એવું લાગે છે કે ચૈતન્ય મહાપ્રભુ અમારી સાથે જ જેને કહેવાય કે કીર્તન કરી રહ્યા હોય છે, રાઈટ. સો these are the, I mean, classic examples. અને તમે પણ બીજા શાસ્ત્રોના ઈશોપનિષદ અને એની અધર રેફરન્સીસ યુ કેન ગીવ. ઓકે, યસ જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જયારે બ્રહ્માજી મોહિત થઈ જાય છે અને ડાઉટ જાય છે કે આજ ખરેખર ભગવાન છે કે જેની મેં પ્રાર્થના કરી તેને અવતરિત થયા છે, તો જયારે બ્રહ્મ વિમોહન લીલા, તો ભગવાન ની ગાયો અને ગોપ બાળો છે એ બ્રહ્માજી લઈને જાય છે અને એ સમયે ભગવાન પોતાનું અનંત વિસ્તાર કરે છે નારાયણ સ્વરૂપે અને એમાંથી ફરીથી ગોપ બાળો ગાયો બનાવે છે. ત્યારે બ્રહ્માજી આવીને જોવે છે તો એને બધામાં નારાયણના દર્શન થાય છે. આ રીતના ભગવાન બધી જ જગ્યાએ સર્વત્ર વ્યાપ્ત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ એક્ઝામ્પલ. સો અનધર એક્ઝામ્પલ ફ્રોમ કૃષ્ણ લીલા, વેરી ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ. યસ જલપાજી બોલો. જલપાજી નહીં, હેન્ડ રેઝ કોનો હતો? યસ પૂનમ માતાજી બોલો. દુર્વાસા મુનિ પાંડવોના ત્યાં વનવાસમાં મળવા જાય છે એમના 10,000 શિષ્યોને લઈને આતિથ્ય કરવા. ત્યારે પાંડવો પાસે ભગવાન જાણીને પહોંચી જાય છે. ઓકે. અને એમને ત્યાં ભોજનના પાત્રમાંથી, અક્ષર પાત્રમાંથી એક દાણો લઈને સંતુષ્ટ કરે છે. હા, આવા તો ઘણા બધા એક્ઝામ્પલ મળશે કે ભગવાન જે છે એ જેને કહેવાય ને કે ઓપોર્ચ્યુનલી ત્યાં ઉપસ્થિત થઈ જાય છે. દાખલા તરીકે દુર્યોધન જયારે ગાંધારીજીને મળવા જાય છે ત્યારે ઉપસ્થિત થઈ જાય છે. એટલે એ એક્ઝામ્પલ વખતે બીજી જગ્યાએ ઉપસ્થિત હતા એવું આપણને એક્ઝેક્ટ જેને કહેવાય ને કે રેફરન્સ મળે તો ધોઝ કાઇન્ડ ઓફ એક્ઝામ્પલ વિલ બી મોર હેલ્પફુલ. અને એટલે ભગવાન સર્વત્ર ઉપસ્થિત છે જ. તમારો એક્ઝામ્પલ એકદમ એ નથી, પણ વી વોન્ટ ટુ બી મોર સ્પેસિફિક, એટલા માટે એ જરૂરી છે. યસ પાર્થ પ્રભુ બોલો. યસ પ્રભુ, આમ તો બ્રહ્માજી વાળું જ હતું મેઇન તો, પણ રિપીટ છે. પણ ઈશ્વર 18.61 માં જે કહે છે ને પ્રભુ, ઈશ્વર સર્વભૂતા નામ હૃદય સે અર્જુન તિષ્ઠતિ. તો ઈશ્વર છે દરેક વ્યક્તિના હૃદયમાં છે, એક સાથે હાજર હોય છે. એ મેં બી ખોટ કરી શકું. હરે કૃષ્ણ. યસ, ન કેવળ વ્યક્તિ, બધા જ જીવોના. That is very important. Yes, જિગ્નેશ દરબાર પ્રભુ. નાઇસ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. એક તો જયારે દુર્યોધનને 5 ગામ માટે જે શાંતિદૂત બનીને જાય છે ત્યારે દુર્યોધન એને પકડવાનો, કૃષ્ણ ભગવાનને પકડવાનો ટ્રાય કરે છે, ત્યારે પણ એમને મતલબ સર્વત્ર એ જ દેખાય છે. જે પકડવા વાળો કેદી છે કે એને જે લઈ જવા વાળો છે, બધામાં કૃષ્ણ ભગવાનનો જ અંશ દેખાય છે. અને
એક બીજું આપણે જે ગોલોકા ચાર્ટમાં સમજીએ છીએ એવી રીતે કે એમનો પુરુષ અવતાર એ બધા બ્રહ્માંડમાં ગર્ભોદક્ષય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે, પછી બધાના શરીરમાં ક્ષીરોદક્ષય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે, અને એમની ઉપર બધાને રીતે કાણોદક્ષય વિષ્ણુ, તો એ પણ સર્વત્ર રીતે ગણી શકાય. હરે કૃષ્ણ. સેકન્ડ એક્ઝામ્પલ ઇઝ મોર પ્રિવેલન્ટ ગોલોકા ચાર્ટમાં જે આપણે જોઈએ છીએ, so that is right. ફર્સ્ટ વન મે બી મને રેફરન્સ ખ્યાલ નથી, પણ મને એટલો ખ્યાલ છે કે એ વખતે પણ ભગવાન પોતાનું મિની વિશ્વરૂપ બતાવે છે. that is very clear. થેન્ક યુ. યસ, દીપ્તિ પંડ્યા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. કે જ્યારે માટી ખાય છે અને યશોદાજી પૂછે છે તમે માટી નથી ખાધી એમ, ને પછી મોઢું ખોલી અને બ્રહ્માંડનું દર્શન થાય છે, તો એ મુખમાં એમને બીજું બ્રહ્માંડ ને એમાં પોતે બેઠેલા ને યશોદાજી હોય અને એવું દેખાય છે યશોદા મૈયાને. તો સર્વત્ર આખું બ્રહ્માંડ એમના મુખમાં દેખાય છે, તો ભગવાન સર્વત્ર છે. હા, બે વસ્તુ તો છે દિયસ, કે એક તો એમને બહાર તો ભગવાન છે જ અને મોખમાં પણ ભગવાન દેખાય છે, એટલે બે અલગ અલગ રીતે એમ સમજાવીને કે ભાઈ એ વ્યાપેલા છે બધે. એટલે ટુ સમ એક્સટેન્ટ યસ, નિયર બાય એક્ઝામ્પલ. ઓકે, મને કેવું છે અહીંયા આગળ નામ છે ને અહીંયા આગળ ફરતા રહે છે, એટલે કોઈએ પાછળથી હેન્ડ રેઝ કર્યો અને એનું નામ પહેલા બોલાય એવું પણ હોઈ શકે. એટલે ઇટ્સ નોટ કે આઈ એમ ચૂઝિંગ, એનું અહીંયા લેફ્ટ સાઈડમાં પહેલું આવે એવું બોલી દઉં. હરે કૃષ્ણ. બોલું પ્રભુજી? બોલો દર્શના માતાજી. ભગવાન છે કાળ રૂપે સૌનું ભક્ષણ કરે છે. તેમાં જયારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થાય છે ત્યારે અર્જુનને લઈ જાય છે પર્વરિક પાસે ભગવાન, અને પર્વરિક કે છે કે ભગવાન પૂછે છે કે તે શું જોયું આ યુદ્ધમાં, કોણે કોનું વધ કર્યું? ત્યારે કે છે કે બધું કૃષ્ણ ભગવાને જ બધાનું વધ કર્યું છે, અને બધા કૃષ્ણ મતલબ એ કહે છે કે બધા કૃષ્ણ હતા અને કૃષ્ણમાં જ બધા સમાઈ ગયા છે. તો અર્જુનને તો એવું લાગે છે કે મેં કર્યું છે, મતલબ એનું બી અહંકાર જતું રહે છે ને. તો એના પરથી આપણે સમજી શકીએ છીએ કે ભગવાન છે એ કાળનું ભક્ષણ કરે છે અને સર્વનાથી સર્વનો સંહાર કરનારા છે, જે આમાં આપ્યું છે ને એમાં ઉદાહરણ સ્વીચ થાય છે. એમાં આપણા ક્વેશ્ચનમાં એક મહત્વનો મુદ્દો હતો કે શ્રીલા પ્રભુપાદની બુક્સનો રેફરન્સ આપવાનો છે, રાઈટ? કારણ કે મેની ટાઈમ્સ એવું થાય કે આપણે કહેલું સાંભળેલું કે ક્યાંક એવું હોય બીજા કોઈ રેફરન્સનું હોય, તો પ્લીઝ રેફરન્સ ટાંકજો જો આવું કંઈ સ્પેસિફિક હોય તો, બરાબર? કારણ કે જનરલી જાણમાં ના આવ્યું હોય, વાંચ્યું ના હોય એવી ઘટનાઓ મે નોટ બી ઇઝીલી એક્સેપ્ટેબલ ઓર તરત એને ગ્રાસ્પ ન કરી શકાય એવું બની શકે, રાઈટ? સો જિગ્નેશ પ્રભુજી એક વખત લેવલ 1 માં મને લાગે છે કીધું હતું. Okay, no, we will not pass on the ball, so we will conclude it. Okay, chalo. હરે કૃષ્ણ પ્રભુજી. હરે Yes, કૃષ્ણ. sir. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અક્રૂરજીને ભગવાન બલરામજી અને ભગવાન અક્રૂરજી લઈને જતા હોય છે મથુરા, ત્યારે ભગવાન અક્રૂરજીને કહે છે યમુનામાં સ્નાન કરવા માટે, અને પછી યમુનામાં સ્નાન કરતા હોય છે ત્યારે અક્રૂરજીને ભગવાન વિષ્ણુ રૂપ ચતુર્ભુજ રૂપના દર્શન કરાવે છે. ભગવાન અને બલરામજી બહાર રથમાં હોય છે, પરંતુ અક્રૂરજીને યમુનામાં ચતુર્ભુજ રૂપના દર્શન થાય છે ભગવાનના. મને એક્ઝેક્ટ ક્લિક નથી થતું અત્યારે, પણ દર્શન થાય છે, બરાબર છે. ચતુર્ભુજ રૂપ એટલે એ તો પછી અર્જુનને પણ થાય છે, પણ બે જગ્યાએ અલગ અલગ દેખાય છે કે નહીં, ધેટ પોઈન્ટ ઇઝ નોટ ક્લિયર, બટ મે બી નીડ ટુ ચેક ધેટ. મે બી યુ આર રાઈટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અવાજ આવે છે માતાજી બહુ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હું કહું? હા બોલો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. જયારે પ્રહલાદ બચાવવા સ્તંભમાંથી નરસિંહ સ્વરૂપે પ્રગટ થાય છે ત્યારે તો કહી શકાય કે થાંભલામાં જેવી રીતે પ્રભુ છે એવી રીતે બધે જ છે. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. તમારા બેકગ્રાઉન્ડમાં બહુ અવાજ આવે છે. હા પ્રભુજી, બહાર પ્રસંગમાં છું એટલે, પણ એક ઉદાહરણ યાદ આવે છે કે આપણે વિશ્વરૂપ દર્શન વાળું જે પાઠ લેતા આવીએ છીએ 11મું ચેપ્ટર વિભૂતિ યોગ, ખાસ કરીને એ વખતે એમ કહેવાય ઉદાહરણ આપીએ છીએ કે નારદજી જયારે આવે છે કે ચેક કરવા માટે, તો દરેક 16,108 રાણી પાસે કૃષ્ણ કંઈક અલગ અલગ ક્રિયાઓ કરતા હોય છે. એટલે મીન્સ કે દરેક મેલમાં હોય છે.
સર્વત્ર. આઈ ડોન્ટ નો તમે સાંભળ્યું હોય કે નહીં, એનાથી શરૂઆત થઈ શકે. યસ, રાઈટ એક્ઝામ્પલ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ગીતા માતાજી, બોલો. હમણાં આપણે ભાગવતમના ક્લાસમાં પ્રભુજી આપણે શ્લોકમાં સમજાવ્યું હતું આપણે કે ભગવાનને હસ્તિનાપુરની સ્ત્રીઓ એમની મહેલની અટારી પરથી જોવે છે તો બધાને એવું જ લાગે છે કે ભગવાન અમારી સામે જોઈ રહ્યા છે અને સ્મિત આપી રહ્યા છે. તો બધાને એવું જ લાગે છે કે ભગવાન અમારી સામે જોઈ રહ્યા છે. હરે કૃષ્ણ પ્રભુજી. શરદ પૂર્ણિમાનો રાસ હોય ત્યારે દરેક ગોપી જોડે શ્રી કૃષ્ણ પોતાનો વિસ્તાર કરીને બધી ગોપી જોડે રાસ રમે છે અને આ રાસ નરસિંહ મહેતા જોવે છે. હરે કૃષ્ણ. ઓકે, ચાલો, એની પણ વાત થઈ હતી. ધન્યવાદ. સોહિની માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ત્યારે કૃષ્ણ ભગવાન નાના હોય છે અને બધા ગોપીઓને ત્યાંથી જે ઉપર મટકી હોય છે એ તોડીને માખણ ચોરીને ખાતા હોય છે. ત્યારે એક વખત એવું બને છે કે ગોપી કૃષ્ણ ભગવાનને ત્યાં જ રાખે છે એમના ઘરે અને યશોદા માતાને કહેવા જાય છે કે યશોદા માતા કોઈ દિવસ સાચું નતા માનતા હોતા કે મારા ઘરે આટલા બધા માખણ છે અને મારો લાલો થોડો તમારી ઘરે આવે. તો એ સમય જયારે યશોદા માતાને કહેવા જાય છે તો લાલો ત્યાં જ હોય છે, એમના ઘરે જ હોય છે. એટલે ફરી પાછી એમની ઘરે જાય છે તો એમના ઘરે પણ હોય છે. એટલે એ ચક્કર ખાવામાં એ થઈ જાય છે કે ક્યાંથી બે કૃષ્ણ આવી ગયા. તો આ એમ એવું છે કે એક જ સમય બંને જગ્યાએ એમને કૃષ્ણના દર્શન થાય. બરાબર, જય શ્રી કૃષ્ણ. બરાબર છે. હરે કૃષ્ણ. પ્રભુજી, દ્રૌપદીજી જયારે અસહાય અવસ્થામાં ચીરહરણ જયારે થતું હોય છે, બધી પાસે જોઈ છે કે મદદ માટે કોઈ સહાયતા કરતો નથી અને પછી છેલ્લી જયારે ગોવિંદા ગોવિંદા કરીને કૃષ્ણને બોલાવે છે ત્યારે કૃષ્ણ બીજી જગ્યાએ પણ હાજર હોય છે અને અહીંયા મદદ કરવા માટે પણ આવે છે. અને બીજી એક ઘટના શ્રીમદ ભાગવતમની, પરીક્ષિત મહારાજ જયારે ઉત્તરાજીના ગર્ભમાં હોય છે ત્યારે રક્ષા કરવા માટે ગર્ભમાં પણ પ્રવેશ્યા હતા અને બહાર પણ બધાની સાથે કૃષ્ણ ત્યાં હતા. That is a very good example. Yes, કે ભગવાન જે છે એ બહાર પણ દેખાય છે અને ઉત્તરાજીના ગર્ભમાં પણ પ્રવેશ કર્યા હોય છે. Yes, nice example માતાજી. Yes, બોલો જલ્પા માતાજી, લાસ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મેં એક પ્રભુપાદના લેક્ચરમાં સાંભળ્યું હતું કે આપણે એવું કહીએ છીએ કે આપણે કૂતરાને રોટલા નાખીએ છીએ કે ગાયને ઘાસ નાખીએ છીએ કે એ રીતે કરીએ છીએ. તો ભગવાને 84 લાખ યોનિઓ બનાવી છે. તો આપણે આપણી નજીકના વિસ્તારના પશુ પક્ષીઓને આપણે ખવડાવીએ છીએ. તો બહાર જે જંગલમાં પશુ પક્ષીઓ છે બધા છે ત્યાંનો ખોરાક તો કોઈ પૂરું કરતું નથી. તો ભગવાન સર્વત્ર છે. ભગવાન નાની એવી કીડીથી લઈને મોટા હાથી પણ નો ખોરાક ભગવાન પૂરો પાડે છે. એટલે એવું કહી શકાય કે ભગવાન સર્વત્ર છે. ઓકે, ઇનડાયરેક્ટ એક્ઝામ્પલ છે. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે. હા પ્રભુજી, જે રીતે ભીષ્મ પિતામહજી કહે છે કે તમે તો પાંડવોનો ઉદ્ધાર કર્યો છે જ્યારે મીન્સ યુદ્ધ વખતે, પણ કે તમે તો પહેલા પર માત્ર એમના પર દ્રષ્ટિ કરીને તમને એમને બધાને મુક્તિ આપી છે, વિરુદ્ધ પક્ષના જે બધા યોદ્ધાઓને એવી રીતે તમે મુક્તિ આપી છે એમને. એટલા માટે એ કેવું છે કે બંને તરફ ભગવાન કલ્યાણ કરે છે. હરે કૃષ્ણ. નહીં, that is not the right example. Okay. એટલે પ્રભુજી કે બંને બાજુ એમનું કલ્યાણ કરે છે, એટલે મીન્સ બંને તરફી સારવાકી કઈ એટલે શું છે કે ઇનડાયરેક્ટ એક્ઝામ્પલ્સ એઝ ફાર એઝ પોસિબલ વી શુડ એવોઇડ, પણ ધીસ ઇઝ નોટ ઇવન ઇનડાયરેક્ટ. એટલે યસ, ભગવાન બધે જ કરે જ છે. તમારો પોઈન્ટ એકદમ સાચો છે, પણ કેવી રીતે આપણે આની હારે કનેક્ટ કરીએ કે ભગવાન અનેક જગ્યાએ એક સાથે ઉપસ્થિત દેખાય છે. એટલે દેટ ઇઝ નોટ ગેટિંગ કનેક્ટેડ. અને એટલે દેટ્સ વાય સો વી શુડ ટ્રાય ટુ કીપ ઇટ એઝ ક્લોઝર કે ઇમિડિયેટલી આપણને રિયલાઇઝ થાય યસ અહીંયા પણ હતા ને ત્યાં પણ હતા, લાઈક ધેટ. અને ઓકે, વિલાસ વિસ્પુતે પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ, ધન્યવાદ, પ્રણામ. મેઇન જે આપણે લોર્ડ કૃષ્ણ જે છે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, એ નોર્મલી ગોલોકા વૃંદાવનમાં હોય છે, પરંતુ એકચ્યુઅલી આ જિજ્ઞેશ પ્રભુ જિજ્ઞેશ દરબાર પ્રભુજીએ કવર કરેલું પણ થોડું અલગ રીતે કે ભગવાન તો ત્યાં તો ગોલોકમાં તો હોય જ છે, પણ જયારે આ એમનું એક્સપાન્શન, પ્લિનરી એક્સપાન્શનને લીધે આજે 3 વિષ્ણુ, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને આપણે ક્ષીરોદક્ષાય વિષ્ણુ, એ ત્રણેયને ડિફરન્ટ એક્ટિવિટી છે. અને જે દરેક મિની પ્રલય અને મહાપ્રલય, જયારે બ્રહ્માજીની
રાત્રિ થાય છે ત્યારે દરેક વખતે મિની પ્રલય થાય છે અને બધા જે 14 લોક છે, ડિફરન્ટ લોક, એ બધાનું ડિવાસ્ટેશન થઈ જાય છે અને ફરી પાછું. સો એટ ધ સેમ ટાઈમ કૃષ્ણ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ વૃંદાવન ત્યાં પણ હોય છે ગોલોકામાં, અને એના એક્સપાન્શન્સ થી આ બધી એક્ટિવિટીઝ પણ થતી રહી છે જે અનંત બ્રહ્માંડોની અંદર પાછી થતી હોય છે. હા, એ વાત થઈ જશે. એમના પુરુષાવતારો જે છે એ પુરુષાવતારો શાશ્વત છે, હંમેશા રીતે વિદ્યમાન છે. અલગ અલગ સમયે પણ એ લોકો વિદ્યમાન હોય છે. યસ, યુ આર રાઈટ. સો ઓકે, યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, ચૈતન્ય મહાપ્રભુ જયારે જગન્નાથપુરી હોય છે ત્યારે એ એમના ભક્તને ત્યાં મોકલે છે એમની મમ્મી પાસે કે તો જઈને કહીએ કે હું જયારે ભોગ ધરાવે છે ત્યારે હું ત્યાં પ્રત્યક્ષ જમવા આવું જ છું રોજ, એટલે મને આખો દિવસ ભોગ ના ધરાવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ગોવિંદ એમનું નામ. અને એને કહે છે કઈ તિથિ ઉપર શું ધરાવ્યું હતું ને હું મને 2 વાર જમાડ્યો હતો. એટલે યસ, એ એક જ ટાઈમે પુરીમાં પણ હતા અને પોતાની માતા સચી માતા જયારે ભોગ લગાવે છે ત્યારે ભોગ પણ રેગ્યુલરલી ગ્રહણ કરે છે. સો યસ, દેટ ઇઝ ઓલ્સો વન પોઈન્ટ. બહુ બધા સરસ સરસ એક્ઝામ્પલ આવ્યા. રિયલી એપ્રિશિએટ કે વેરી નાઇસલી ડિસ્કવર્ડ. વન્ડરફુલ એક્ઝામ્પલ્સ. જેમના કૃષ્ણ પ્રભુજી, હા, કૃષ્ણ બુકમાં છે ને આપણે અક્રૂરની વળતી મુસાફરી અને યમુના નદીમાં વિષ્ણુ લોકની મુલાકાત એ લીલામાં છે. હા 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 હા, એમાં આપ્યું છે 2 જગ્યાએ દેખાય છે ને, રાઈટ? હા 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 હા, ઓકે ઓકે. એટલે રથમાં પણ બેઠા હોય છે ને નાતા પણ હોય છે, એવું આવે છે, રાઈટ? હા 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 હા. અને ત્યાં આગળ એમને ચતુર્ભુજ સ્વરૂપ દેખાય છે અને અહીંયા પોતાની બાજુમાં દ્વિભુજ સ્વરૂપ હોય છે, રાઈટ? એ રીતનું આવે છે. જી જી પ્રભુજી. હા, બરાબર બરાબર, યાદ આવ્યું. એટલે જ મેં તમને કીધું કે એક્ઝેક્ટલી આ 2 દેખાય છે ખ્યાલ નથી, પણ ચતુર્ભુજ દેખાય છે ચોક્કસ યાદ છે. હા, એટલે પહેલી વાર નદીમાં ગયા ને એટલે બલરામ અને કૃષ્ણ ને બેઉને જણાને જુએ છે તો એમને એમ થાય છે કે હું તો હમણાં રથમાં મેં જોયા હતા ને અહીંયા નદીમાં કેવી રીતે આવી ગયા, એટલે પાછા એ રથમાં જોવા માટે જાય છે ફરીથી, અને પાછી નાવાની પાછી વળતી આજ્ઞા લઈ અને પાછા નદીમાં નાવા જાય છે ત્યારે ભગવાન એમને આ બધું દર્શન કરાવે છે. દેવતાઓ, સિદ્ધો, ચારણો, ગાંધર્વોને પણ ત્યાં જોયા અને એ પછી શેષ નારાયણ રૂપ અનંત શેષ નાગને પણ જોઈ છે અને ભગવાન અક્રૂરે કૃષ્ણને ચતુર્ભુજ સ્વરૂપે અત્યંત ગંભીર બની બેઠેલા જોયા. એ વર્ણન છે. યસ, આ વખતે લાસ્ટ ટાઈમ વૃંદાવન ગયા હતા તો ત્યાં આગળ વૃંદાવનમાં તમને ખ્યાલ હોય તો પ્રભુપાદ હાઉસ છે ને, ત્યાં ડેલી સાંજે કૃષ્ણા બુક રીડિંગ થાય ઓલ ડેઝ. તો આ અક્રૂર વાળો જ ચેપ્ટર ચાલતું હતું અને મારા ભાગે જ આવ્યું હતું વાંચવાનું, પણ આઈ રેડ ઓનલી 2 or 3 પેરેગ્રાફ્સ અને then I had to leave. પણ બહુ આ ખ્યાલ છે, ચતુર્ભુજ રૂપ બતાવે છે. that much is clear. Yes, thank you. So ઓકે, જેમના પણ વિડીયો કન્ટિન્યુઅસ ઓફ છે એમને વિનંતી કે પ્લીઝ, આપણું ક્લાસનું ડેકોરમ છે કે કન્ટિન્યુઅસ ઓફ વિડીયોઝ આર નોટ રેકમેન્ડેડ. ઓકે, ફોર સમ ટાઈમ ઇટ ઇઝ ઓકે. તમે કોઈ એવી જગ્યાએ હો જ્યાંથી તમે ખાલી મતલબ ખાલી તમે ત્યાં હાજર જ રહી શકતા હો અને બીજું કંઈક એ હોય તો પછી એ ખાલી એમ કહેવાય કે એટેન્ડ કર્યું પણ એક્ટિવલી ડીડ નોટ પાર્ટિસિપેટ. દાખલા તરીકે મેં કંઈ કીધું હોય આગળ પછી તમે એ કહો એટલે મને ખ્યાલ આવે કે આગળ જે કીધું છે એ સાંભળ્યું નથી, રાઈટ? સો ક્લિયર થઈ જાય કે ધ્યાન નથી રહેતું. જેનો વિડીયો ઓન હોય એ જ ધ્યાનથી સાંભળી શકે. તો બધાને જેને વિનંતી છે કે વી વુડ નોટ એપ્રિશિએટ કન્ટિન્યુઅસલી ઓફ વિડીયો, રાઈટ? થોડોક ટાઈમ માટે કંઈક એ હોય તો બરાબર છે, અધરવાઇઝ યુ હેવ ટુ બી ધેર સીન, then only we should feel the attendance. નહીં તો we should not feel. ઓકે, ચાલો, we will have a break. It is 6:15 but still we will have a break અને આપણે સાંભળીશું ગુરુવાષ્ટકમ કીર્તિકુમાર પ્રભુનું અને ફોલોડ બાય આપણે બાકીના જે વર્સિસ છે that will complete. યસ, કીર્તિકુમાર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શિલા પ્રભુપાદ કી જય. 5 મિનિટનો બ્રેક લેશે. You can. શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ સદમ. શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ સદમ. બંધુ મુએ સાવધાન
મતે બંધુ મુએ સાવધાન મતે જાહર પ્રસાદે ભાઈએ ભવતોર્યા જાય જાહર પ્રસાદે ભાઈએ ભવતોર્યા જાય કૃષ્ણ પ્રાપ્તિ હોય જાતે કૃષ્ણ પ્રાપ્તિ હોય જાતે ગુરુ મુખ્ય પદ્મ વાક્ય ચિત્ત તે કુર્યા એક્ય ગુરુ મુખ પદ્મ વાક્ય ચિત્ત તે કુર્યા એક્ય આરના કોરી હો મને આશા આરના કોરી હો મને આશા શ્રી ગુરુ ચરણે રતિ ऐसे उत्तम गति श्री गुरु चरणे रति ऐसे उत्तम गति जे प्रसादे पूरे सर्व आशा जे प्रसादे पूरे सर्व आशा चखुदान दिलो जे जन्मे जन्मे प्रभु से चखुदान दिलो जे जन्मे जन्मे प्रभु से दिव्य ज्ञान रोदे प्रकाशितो दिव्य ज्ञान रोदे प्रकाशितो प्रेम भक्ति जाहा होय ते अविद्या विनाश जाते प्रेम भक्ति जाहा होय ते अविद्या विनाश जाते वेद गाय जाहार चरितो वेद गाय जाहार चरितो श्री गुरु करुणा सिंधु अधम जनर बंधु श्री गुरु चरुणा सिंधु अधम जनर बंधु लोकेनाथ लोकेर जीवन लोकेनाथ लोकेर जीवन हा हा प्रभु कोरो दोया देहो मोरे पद छाया हा हा प्रभु कोरो दोया देहो मोरे पद छाया अभि जश घुषुक त्रिभुवन अभि जश घुषुक त्रिभुवन प्रभुपाद पतित पावन प्रभुपाद पतित पावन हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम हरे कृष्ण धन्यवाद प्रभु हरे कृष्ण प्रभुजी घणी भूलो થઈ હશે પણ કેવું છે હું રોજ સાંભળું છું એ પ્રમાણે પ્રયત્ન કર્યો છે ટ્યુનની પ્રેક્ટિસ કરવાની જરૂર છે હજી બીકોઝ ધેટ મે બી થોડોક ટાઈમ લાગે પણ આવી જાય છે બહુ સરસ એની ટ્યુન છે ને ઇટ ઇઝ વન્ડરફુલ શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ તમારો હરે કૃષ્ણ પ્રભુજી હું ગાઉં ના તમે તો પેલા વિડીયો ઓન કરો હું બહાર છું પ્રભુજી બહાર ગામ છું બીજાના ઘરે છું ના બરાબર ઘરે હો તો ચોક્કસ થાય બીજાના ઘરે હોય તો પણ કરવો એટલે મહેમાન હતા હમણાં જ ગયા હા એટલે હવે મેં વિડીયો ઓન કર્યો બધા ગયા ને તમે વચ્ચે ટ્રાવેલ કરતા હતા ત્યારે આપણે બિલકુલ ઇન્સ્ટોલ રાઈટ મહેમાન ગયા હમણાં જ હજી એટલે પછી મેં વિડીયો ઓન હવે કર્યો પ્રભુજી સરસ સરસ ચાલો એક મુખડું ગાઈ લ્યો હા ને પહેલું મુખડું ગાઈ લો શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ સત્મ બંધુ મોઈ સાવધાન માતે બંધુ મોઈ સાવધાન
પ્રસાદે ભાઈ એ ભવતરિયાય યાર પ્રસાદે ભાઈ એ ભવતરિયાય કૃષ્ણ પ્રાપ્તિ હોય યહાં હોય તે કૃષ્ણ પ્રાપ્તિ હોય યહાં હોય તે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી, સરસ. અને હરે કૃષ્ણ પ્રભુજી. એમાં જાહર છે, જાહર છે. એમાં શું છે? ભાઈ એમાં શું છે કે બેંગોલી પ્રોનાઉન્સિએશન છે ને એમાં બધે જ આવે. કેતન પ્રભુને ખ્યાલ હશે, એ બધે જ થી શરૂઆત કરે. એટલે કૃષ્ણ ભાવનામાં પહેલું પગલું છે ને એમાં લખેલું છે, એમાંથી યાહાર છે, એમાંથી આ બરાબર છે. એટલે ડિપેન્ડ છે, તમે આ રીતે પણ ગાઈ શકો અને બેંગોલી રીતે ખાઓ તો જાહાર ઇઝ એકચ્યુઅલી ઓથેન્ટિક બેંગોલી વે ઓફ સિંગિંગ, હે ને? એટલે દેટ્સ ઓલ રાઈટ. અને બીજું કે કોઈ પણ ભક્ત જયારે ગાતો હોય ને ત્યારે એનો ભાવ આપણે ખાસ જોવો જોઈએ. અહીંયા આગળ ખાલી એટલા માટે જ અહીંયા આગળ કે ઇવન બીજા ભગવદ્ ગીતા કે ભાગવતમમાં પણ આપણે કહીએ ત્યારે એટલા માટે જ કે સ્ટીલ આપણે એને વધારે સારી સેવા રીતે કરી શકીએ. અથવા અધરવાઇઝ ભાવ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. દેટ ઇઝ. અને આપણે હંમેશા જે છે એને બહુ જ માન આપવું જોઈએ. બીજા ભક્તનો જે ભાવ હોય દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. ઓનલી થિંગ કે જયારે આપણે પબ્લિકલી અથવા લીડ કરતા હોઈએ તો હોય તેમાં કંઈ ઇમ્પ્રુવમેન્ટની ચાન્સીસ હોય જ. એવું કંઈ નથી કે આપણે કોઈ પણ નન ઓફ અસ ઇઝ કમ્પ્લીટ, રાઈટ? તો વી મસ્ટ કીપ ટ્રાઈંગ. અધરવાઇઝ ઇટ્સ રિયલી સર્વિસ, ગ્રેટ સર્વિસ કે આપણે આ ગાવું, એનો પ્રયત્ન કરવો, શીખવા, એની પાછળ મહેનત કરવી. તમે 10 વખત સાંભળ્યું હશે, મે બી 15 વખત પ્રેક્ટિસ કરી હશે, નાતા ઊંઘતા પહેલા, સૂતા પહેલા, ક્યારે પણ. એટલે ધેટ એન્ટાયર પ્રોસેસ સ્પિરિચ્યુઅલાઇઝીસ, એટલે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે દાખલા તરીકે તમને કોઈ કહે ને કે હવે આવતા વખતે તમારે ગાવાનું છે, આવતા શુક્રવાર સુધી તમે નહીં તો 25 વખત એ છે ને વિચારશો કે આને આ રીતે ગાવાની છે, પાછું સાંભળશો, તમે પાછું વિચારશો. ભલે તમે ગાઓ ત્યારે ગમે તેવો તમારો રાગ નીકળે, ડિપેન્ડ છે. પણ સ્ટીલ તમારી તો પ્યુરિફિકેશન, તમારી તો જે ભક્તિ છે એ તો કૃષ્ણ સ્વીકારવાનો જ છે, રાઈટ? એટલે ડોન્ટ ટેક ઇટ એની અધર વે, હે ને? પ્લીઝ. સો બહુ સરસ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. એવરીબડી ઇઝ ડુઈંગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, આમાં મધુરાષ્ટકમ લઈ શકાય? હા, લઈ શકાય. ઇટ્સ ઓકે, યુ કેન ટેક. મોસ્ટલી આ બધા જે છે વૈષ્ણવ ગીતો આપણે લેતા હોઈએ છીએ, ને ખાસ કરીને પ્રેફરન્સીસ કે ગૌડી વૈષ્ણવ નો જે સંગ્રહ છે એ લેતા હોય છે. પણ સ્ટીલ ઇટ્સ ઓલ રાઈટ. આઈ મીન કૃષ્ણ ભજન વિચ ઇઝ ઓથેન્ટિકેટેડ કૃષ્ણ ભજન જે ભક્તોએ બનાવેલા છે, દેટ વી મે ટેક. ઓકે, યા. સો વી વિલ સ્ટાર્ટ. Where were we? So we go to next. Qualification to understand ભગવદ ગીતા. ભગવદ ગીતાને સમજવા માટે શું લાયકાત જોઈએ? 7 મેસેજ આવી ગયા છે. શેના મેસેજ છે? એટેન્ડન્સ લિંક છે. ઓકે, ચાલો, લેટ અસ સ્ટાર્ટ. તો 13મા અધ્યાયમાં અત્યાર સુધી કૃષ્ણજીએ ક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેયને સમજાવ્યું છે. શીલા પ્રભુપાદ જે છે 19મા જે શ્લોક છે એના ભાવાર્થમાં કહે છે કે માત્ર ને માત્ર અવ્યભિચારીણી ભક્તિ દ્વારા લોકો, જીવો જે છે ભગવાનને સમજી શકે છે. 3 વખત બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે અવ્યભિચારીણી ભક્તિ, અવ્યભિચારીણી ભક્તિ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવદ્ ગીતાને પ્રોપરલી સમજવું હોય તો એકમાત્ર રસ્તો છે કે માત્ર શ્રી કૃષ્ણજી જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને એમની ભક્તિ જ મને જીવનનું ચરમ ધ્યેય પ્રાપ્ત કરાવશે એવી શ્રદ્ધા કેળવવી એ એકમાત્ર રસ્તો છે. માત્ર ને માત્ર ભક્તો જ જે છે ભગવદ્ ગીતાને સમજી શકે અને એનું જે સાચું પરિણામ પ્રાપ્ત કરી શકે. બીજા કોઈ લોકો ન કરી શકે. મોટા મોટા જ્ઞાનીઓ હોય છે, એ લોકો કેટલું બધું અધ્યયન કરે, ભગવદ્ ગીતાનું આખું ડાયસેક્શન કરી નાખે. એમ કહેવાય ને કે એક એક શબ્દ અલગ અલગ કરીને કેટલું બધું એમાં અર્થના અનર્થ કાઢે, પણ એ લોકો સમજી શકતા નથી. આ બહુ જ મહત્વનું પોઈન્ટ છે કે ભક્તો સિવાય કોઈ નહીં સમજી શકે. જે લોકોની શ્રદ્ધા જે છે ડિસ્ટ્રીબ્યુટેડ હોય છે, અનેક જગ્યાએ વહેંચાયેલી હોય છે,
અને સ્વાભાવિક છે, આપણું કલ્ટિવેશન જેવી રીતે થયું હોય, અપબ્રિંગિંગ જેવી રીતે થયું હોય, આપણે બાળપણથી જે જોતા આવ્યા હોઈએ અથવા તો જેના સંપર્કમાં હોઈએ એનાથી આપણી ચેતના પ્રભાવિત હોય થોડે ઘણે અંશે, બરાબર ને? પરંતુ આપણી શ્રદ્ધા જે છે એ જો એકાંગી નહીં હોય, એક જ રીતે આપણને જેને કહેવાય કન્વિક્શન આપણે એમાં વિકસિત ના થાય, તો કે શ્રી કૃષ્ણજી જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, તો આપણે ભગવદ્ ગીતાને ક્યારેય સાચી રીતે અને સંપૂર્ણ રીતે સમજી શકશું નહીં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો 19મું જે શ્લોક છે એનો ભાવાર્થ વાંચવાનો છે, અને અત્યાર સુધી જેમને લાસ્ટ ટાઈમ કન્ટ્રીબ્યુટ નથી કર્યું એમને ખાસ કન્ટ્રીબ્યુટ કરવાનું છે કે માત્ર ભક્તો જ મને સમજી શકે છે અને ભગવદ્ ગીતાને જાણી શકે છે, અને એનું જે પરિણામ હોય પ્રાપ્ત કરી શકે છે, બીજા લોકો કરી શકતા નથી. ઓકે, તો જેમને લાસ્ટ ડિસ્કશનમાં કન્ટ્રીબ્યુટ નથી કર્યું અથવા તો જે બોલ્યા નથી એ લોકોએ ખાસ બોલવાનું છે. ઓકે, 19માનો પરપટ ભાવાર્થ વાંચીને ક્વિકલી. ધીસ વિલ વાઇન્ડ અપ ઇન મેક્સિમમ 7 મિનિટ્સ, 5 to 7 મિનિટ્સ, કારણ કે ઘણા બધા લોકો બોલ્યા જ હતા. તો લેટ અસ સ્ટાર્ટ. મે બી ઓકે, બેલા માતાજી તો તૈયાર જ છે. ચાલો. ના ના પ્રભુજી, એના માટે નહીં, જે 18મા શ્લોકનું હતું ને એનું મેં વિચારી રાખ્યું હતું, પછી બધા બોલી ગયા ને એટલે હા, તો એના વિશે કહું. 19માં વિશે કહેવા જો આવે. પરફેક્ટ સેટ થાય તો 19માં વિશે કહેવા. ચાલો હવે આપણે આગળ આવી ગયા. પાલી 18માનું સેજ સાંભળી લો, કદાચ સેટ થાય છે કે નહીં. સર્વત્ર ભગવાન છે ને એના માટેનું કે પ્રભુપાદ એક વખત તમારે એક્ઝામ આપ્યું હતું કે પ્રભુપાદ અને એના 3 શિષ્યો એક ઓરડામાં હતા, અને પ્રભુપાદે પૂછ્યું કે અહીંયા કેટલા જણ છે? એમ 4 આત્મા છે. તો પ્રભુપાદ કે ના 5. તો કે કેવી રીતના? એમ તો કે 4 આપણે 4 અને 5માં પરમાત્મા જુએ છે ને એ ચાલે? ઇનડાયરેક્ટમાં ગણાય, ડાયરેક્ટમાં નહીં ગણાય. એવું છે. ઓકે, ચાલો આ વાંચો. આ 19મો જો શક્ય હોય તો એ વાંચીને અમે કન્ટ્રીબ્યુટ કરો. ચાલો. ભગવદ્ ગીતા નથી શોભા માતાજી પાસે. જો બહારગામ જાઓ ને ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ હોય તો ભગવદ્ ગીતા સાથે રાખવી પડે છે. હવે પછી લઈને આવીશ પ્રભુજી. આનાથી એક ફાયદો થશે, તમે જ્યાં જશો ત્યાં એક ભગવદ્ ગીતા આપતા જશો. રોકાવાનું પ્રભુજી નક્કી જ નહોતું, પછી રોકાવું પડ્યું. અહીંયા કોઇન્સિડન્સ થયો ને તો રોકાવું પડ્યું, એવું થયું છે. નોટ એન ઇશ્યુ માતાજી. ચાલો. હા, 2 જણના હાથ ઊંચા છે. ચાલો. હાજી, અનિતા માતાજી બોલો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. આપણે કૌરવ અને પાંડવોનું દ્રષ્ટાંત આપી શકીએ કે ભગવાન બંને બાજુ હતા, બંને પક્ષો જોઈ રહ્યા હતા, પણ પાંડવોને જ ખબર છે કે ભગવાન કૃષ્ણ છે, કૌરવો નથી જાણી શકતા, એટલે એમનો ઉદ્ધાર થઈ શકતો નથી અને પાંડવોનો ઉદ્ધાર થાય છે. ભગવાનને ફક્ત પાંડવો એમના ભક્ત છે ભગવાનના. એકચ્યુઅલી પ્રશ્ન શું છે જરા ફરીથી કહી દઉં કે માત્ર ભક્તો જ ભગવદ્ ગીતાને સમજી શકે છે અને એનું જે પરિણામ છે, એનું ફળ જે છે પ્રાપ્ત કરી શકે છે. ભક્તો સિવાય કોઈ સમજી શકતા નથી. એટલે તમે જે કીધું છે, આઈ મીન ઇટ કમ્સ ટુ નિયર કે કૃષ્ણને સમજવામાં નાહમ પ્રકાશ સર્વસ્વ યોગમાં સમાવતા, એટલે કે ભગવાન હાજર હોય છે છતાં કૌરવો સમજી શકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એમાં સંજય સમજી શકે છે ને સંજય ધૃતરાષ્ટ્રને કે છે ધૃતરાષ્ટ્ર નથી સમજી શકતા, એ ઉદાહરણ આવે. ઓકે, તમે કહી દો તમારું, હું એમાં કઈ એડ ડિલીટ નથી કરતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો હેતલ માતાજી. ભગવદ ગીતામાં અરે કૃષ્ણ ભગવાને અર્જુન નહીં સંભળાયું પ્રભુજી? સંભળાય છે, તમે બોલો. અચ્છા,
કૃષ્ણ ભગવાન અર્જુનને ભગવદ ગીતા કહે છે અને અર્જુનનું કન્ફ્યુઝન દૂર કરે છે. અર્જુન જ્યારે ભગવદ ગીતાને સમજે છે યુદ્ધ કરવા માટે તૈયાર થાય છે. સરસ, ચાલો નેક્સ્ટ. યસ, કોણ કહેવાનું છે? દર્શના માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં આપણે એ ઉદાહરણ લઈ શકીએ કે ગૌર કિશોર બાબાજીનું? નો, એ બહુ જ હાઈ એક્ઝામ્પલ છે. અને યસ, ટુ સમ એક્સટેન્ટ ઇઝ ઓલ રાઈટ માતાજી. ચાલો, ઓકે, ફાઇન, થેન્ક યુ. જલ્પા માતાજી બોલો. તમારું માઇક મ્યુટ છે માતાજી. આવે છે? હવે આવે છે. હા, આવ્યો અવાજ. પ્રભુજી, આપણે કુંતી મહારાણીનું એક્ઝામ્પલ લઈ શકીએ અહીંયા કે કુંતી મહારાણી એ ભગવાનના ભલે ફોઈ હતા પણ એક ભગવાનના અનન્ય ભક્ત હતા અને તે ભગવાનને ભગવાનની દ્રષ્ટિએથી જોતા હતા. જે કુંતી મહારાણીની પ્રાર્થનાઓની અંદરથી સ્પષ્ટપણે સમજાય છે. ઓકે, બધાને વિનંતી કે તમને ડાઉટ હોય ને તો તમારે તમારો ઓપિનિયન કહી દેવો, રાઈટ? મને તમે પૂછશો કે આ લેવાય કે નહીં તો તમે આખું પૂરું બોલી દો, પછી મને ટોટલ આઈડિયા આવે ને હું કઈ હશે તો કહીશ એઝ સચ. અને બિલકુલ સંકોચ નહીં રાખવો કે ખોટું હોય તો શું છે કે અગર એક્ઝેક્ટ એક્ઝામ્પલ ખોટું તો હોતું નથી, પણ મોસ્ટલી ઇટ મે નોટ બી ડાયરેક્ટ ઓર એક્ઝેક્ટ. એવું હોય તો ડોન્ટ વરી અબાઉટ ઇટ, બરાબર? થોડુંક બી તમને એમ હોય તો તમારે બોલી નાખવાનું. ઇટ્સ ઓલ રાઈટ. યસ, પૂનમ માતાજી બોલો. પ્રભુજી, ભીષ્મ પિતામહનું ઉદાહરણ છે કે કૌરવોના પક્ષમાં હોવા છતાં પણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે અને છેલ્લે એમને એમના સાક્ષાત દર્શનની સાથે એમને ગતિ મળે છે. એટલે એ કહી શકાય છે કે એ ભગવત ગીતાનું ફળ પ્રાપ્ત કરી શક્યા. ઓકે. એડ ઓન, હરે કૃષ્ણ પ્રભુજી, એડ ઓન કે જેમને એમને ઈચ્છા મૃત્યુ હતું અને જ્યારે મૃત્યુશયમાં હતા ત્યારે ભગવાનની સ્તુતિ કરે છે. તો અનન્ય ભક્ત તરીકે પણ આપણે એમને ભીષ્મ પિતાનું આપણે એકચ્યુઅલી પ્રશ્ન છે કે ભગવદ ગીતાને અભક્તો જાણી શકતા નથી, માત્ર ભક્તો જાણી શકે છે. સો ધેટ ઇઝ ધ મેઇન ક્વેશ્ચન. હરિપ્રિયા માતાજી બોલો. નો સાઉન્ડ. ઓકે, નો સાઉન્ડ. હા, ચાલો જિગ્નેશ દરબાર પ્રભુ બોલો. પ્રભુ, પ્રીવિયસ નો જવાબ આપ્યો તો આમાં પણ કોન્ટ્રીબ્યુટ કરવું છે એટલે. હા, શું કહો છો? લાસ્ટ ટાઈમ જવાબ આપ્યો તો પણ આમાં પણ થોડું કોન્ટ્રીબ્યુટ કરવું છે એટલે બોલો. ચાલો, આમાં તો એક્ઝામ્પલ લઈએ તો પ્રભુ આપણું જ લેવાય, કેમ કે આપણા ઘેર પહેલેથી ભગવદ ગીતા હતી પણ નથી સમજાતી, કેમ કે આપણે ભક્તિમાં તરફ વળ્યા નતા. જે મતલબ અત્યારે પણ ભક્ત તો ના જ કહેવાય, પણ થોડો ટચ ભક્તિનો લાગ્યો છે તો સમજાવવા માંડી, એને પણ કહી શકાય. ઓકે, સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. એક મિનિટ, હેન્ડ રેઝ કરજો પ્લીઝ. ડુ નોટ અનમ્યુટ. ઓલરેડી 3 હેન્ડ્સ આર રેઝડ. હરિપ્રિયા માતાજીનું અનમ્યુટ થતું નથી. આઈ થિંક એમનો અવાજ આવતો નથી. પ્રભુજી સંભળાય છે? પ્રભુજી હવે હા, ઓકે. ધન્યવાદ, પ્રણામ, જય શ્રી કૃપાજી ગુરુદેવ. તો પ્રભુજી, ઉદ્ધવજી, મને કન્ફ્યુઝન ઓલવેઝ આ બે નામમાં થાય છે, અક્રુજી ને ઉદ્ધવજી, પણ હું શ્યોર છું કે ઉદ્ધવજી. તો ઉદ્ધવજી જયારે વૃંદાવન જાય છે, ભગવાન એમને મોકલે છે, તો એમનો જે સોરી મને કોલ છે, તો એમનો જે ભાવ છે એ જે ભાવ ગોપીઓનો જે ભાવ હોય છે એ આખો જુદો હોય છે. એટલે ભગવદ ગીતા તો ઉદ્ધવજી પણ સમજી શકે, પણ સ્ટીલ ભાવમાં ફરક હોય છે બંનેના. કે જે ગોપીજીનો જે ભાવ હોય છે એમને જ્ઞાની, ઉદ્ધવજી જ્ઞાની હોય છે, પણ જયારે ગોપીજીના અન્ડરસ્ટેન્ડિંગ સમજે છે એમના ભાવને, ત્યારે એ વધારે ડીપમાં ભગવાનને સમજી શકે છે. અને બીજું ઉદાહરણ સનત કુમાર, એ લોકો, આઈ એમ સોરી પ્રભુ, હા, સનત કુમાર, એ લોકો જ્ઞાની હોય છે અને જયારે એ ભગવાનના ચરણ કમળની જયારે તુલસી દળનો સ્મેલ કરે છે,
પછી ભક્ત થાય છે. એવી રીતે અને સુખદેવજી પણ છે કે જયારે શ્લોક સાંભળે છે વ્યાસ મુનિના શિષ્ય જોડે તો એમનામાં પરિવર્તન આવે છે. ફાઇન માતાજી, થેન્ક યુ, ધન્યવાદ. યસ જિગ્નેશ પ્રભુ, જિગ્નેશ કોશિયા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. બુક માંથી જ એક્ઝામ્પલ લેવું જરૂરી છે કે લોકલ એક્ઝામ્પલ લઈ શકાય? પ્રભુપાદ એક્ઝામ્પલ લ્યો તો વધારે સારું. બાકી કહી શકો છો, બીજા 2-3 આવેલા જ છે અધર ધેન બુક્સ વાળા. એટલે હું એ ચર્ચા કરવા માંગતો હતો કે આપણે સમાજમાં જોઈ રહ્યા છીએ ખાસ કરીને એક સંપ્રદાય છે કે જેમાં ભગવદ ગીતા વાંચવામાં આવે, શ્લોકો કંઠસ્થ કરાવવામાં આવે, ગીતાને કેન્દ્રમાં લેવામાં આવે, પણ આજ સુધી લોકો નથી સમજી શક્યા કે ભગવાન છે એ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, માત્ર ઐતિહાસિક પુરુષ માને છે. હું નામ નથી લેતો, તમને બધાને ખબર છે, બરાબર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ. યસ, ચાલો. હુ ઇઝ નેક્સ્ટ? કીર્તિકુમાર બારૈયા પ્રભુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. જે અનન્ય ભક્ત હોય છે કે જે ગુરુ પરંપરાની અંદર આવતા હોય છે એ સદગુરુને ફોલો કરતા હોય છે પ્રભુજી. એટલે કેવું છે કે એ ભગવદ ગીતાને સારી રીતે સમજી શકે છે. જયારે અભક્ત હોય છે એ ગુરુ પરંપરા નથી ફોલો કરતા, એટલે એ નથી જાણી શકતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. યસ, દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધૂતરાષ્ટ્ર આપણે પ્રભુપાદની બુકમાં છે કે સંજયજી એમને બધું જ કહી દે છે, આખું વિશ્વરૂપ દર્શન બતાવે અને છેલ્લે કહી દે કે શ્રી છે જ્યાં અર્જુન છે, કૃષ્ણ છે, ત્યાં જ વિજય થવાનો છે. ભગવાન વિશે આટલું જાણ્યું જેટલું અર્જુનજીએ જાણેલું, છતાં પણ એ ભગવાનને નથી સમજી શકતા અને ભગવદ ગીતાને આત્મસાત નથી કરી શકતા. તો આઈ થિંક બેસ્ટ એક્ઝામ્પલ એ જ રહેશે. નાઇસ માતાજી, થેન્ક યુ. યસ, અલ્પા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું એ જ બોલવાની હતી કે ઘણા બધા લોકો છે કે જે જિગ્નેશ પ્રભુજી કીધું કે જે ભગવદ ગીતા વાંચીને કર્મયોગને ઉપાડી લે અથવા તો અષ્ટાંગ યોગને ઉપાડી લે છે, તો એ જે ફલ છે ભગવદ ગીતાનો એ મેળવી શકતા નથી. જયારે ભક્તો છે એ સાર પકડી લે છે, ભક્તિ ભગવદ ગીતાનો જે સાર છે, તો એમને એનું ફળ મળે છે. ઓલ્સો અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એનું એક કોઈ પણ અંગ ઉપાડી લેશે અને કહેશે કે અમે તો આટલાને જ માનીએ છીએ. જેવી રીતે પેલા નથી કે કૃષ્ણ અમે ખાલી નાના જ માનીએ, એવું નહીં. It has to be taken in totality. Yes, હજી કોઈને બાકી છે? Yes, everybody has contributed, right? So this is very important કે ભગવદ ગીતા બીજું કોઈ નહીં સમજી શકે. તમને બધાને ચૈતન્ય મહાપ્રભુનો પેલો પ્રસંગ યાદ છે? ચૈતન્ય મહાપ્રભુ દક્ષિણમાં ગયા હોય છે, રાઈટ? અને બધા બ્રાહ્મણો એક બીજા બ્રાહ્મણની ટીખળી ઉડાવતા હોય છે, એમની મજાક કરતા હોય છે, અને પેલો જે છે એ ભગવદ ગીતા લઈને બેઠો હોય છે પણ ઊંધી પકડીને બેઠો હોય છે, અને વાંચવાનું આમ જાણે પ્રયાસ કે ડોળ કરતો હોય એવું લાગતું હોય છે. અને ત્યારે બીજા બધા ખીલ્લી ઉડાવે છે એટલે એની પાસે જાય છે કે ભાઈ તું શું કરે છે? એટલે કે હું ભગવદ ગીતા વાંચવાનો પ્રયત્ન કરું છું. કે ઊંધી કેમ પકડી છે? તો કે મને આવડતું નથી, હું ભણેલો નથી. હા, તો આમ તો જોવા તો સાચી વાત છે, બીજા બધા એની ખીલ્લી જ ઉડાવે કે આ ડોલ કરે છે, પણ કે તું કેમ આવું કરે છે? તો કે મારા ગુરુ મહારાજે આદેશ આપ્યો હોય છે કે મને રોજે મારે ભગવદ ગીતા વાંચવાની, મને નથી આવડતી પણ કે હું લઈને બેસું છું. તો પછી તું રડે છે કેમ? તો કે મને એ જોઈને હંમેશા દુઃખ, કે જેને કહેવાય ને કે અહોભાવ થાય છે કે કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવા છતાં સારથી બન્યા છે અને અર્જુન જે છે એ રથી બન્યા છે. તો કે એવું ના હોવું જોઈએ ને કે અર્જુને સારથી બનવું જોઈએ, કૃષ્ણજી રથની ઉપર શોભાયમાન હોવા જોઈએ. તો ચૈતન્ય મહાપ્રભુ એને 2 હાથ પકડીને ઉભો કરી દે છે, ગળે લગાવી દે છે કે ગીતાને તું જ સાચી સમજો છે કે આ લોકો નહીં, રાઈટ? સો દેટ્સ ધ મેઇન પ્રોસેસ. કે ભગવાન ન સમજે ત્યાં સુધી પછી ગમે એટલા શ્લોકો કડકડાટ મોડે કરી નાખે 700 તો પણ નહીં સમજી શકે, રાઈટ? અને એ કામ પણ નહીં આવે. કામ આવવું એટલે શું? ભગવદ ગીતાનું પરિણામ મળવું એટલે શું? ભગવદ ગીતાનું પરિણામ મળ્યું ક્યારે કહેવાય? ભગવદ ગીતાનું પરિણામ મળ્યું ક્યારે કહેવાય તમને? હા, અંકિત અધ્યારું પ્રભુ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. મ્યુટ છો તમે. You are on mute. Hare Krishna. Okay, not able to unmute. Fine. બોલો જિગ્નેશ પ્રભુ. આદિ શંકરાચાર્યજી જયારે બનારસમાં શેરીઓમાં જતા હોય છે તો કોઈક વ્યક્તિ છે એ વેદોના શ્લોકો કંઠસ્થ કરતો હોય છે. ત્યારે શંકરાચાર્યજી અમને કહે છે ને, ઓલું જે ભજન છે, ભજ ગોવિંદ ગોવિંદ ભજ મૂઢ,
જયારે મૃત્યુ સમય આવશે ત્યારે આ બધું કામ નહીં આવે, તારું ગ્રામર, તારું વ્યાકરણ, શ્લોકો, ગોવિંદ ને બધું. અલ્ટિમેટ ટ્રુથ તો એ છે. અદ્વૈતવાદના પ્રણેતા પોતે, એમનું આ ભજન, રાઈટ? સો વેરી ઇમ્પોર્ટન્ટ. ખબર નહીં અંકિત પ્રભુ, યુ કુડ નોટ અનમ્યુટ, પણ યસ, બહુ મોટી વાત છે કે ભગવદ્ ગીતાનો સાર એ છે કે આપણે ભગવાનનું શરણું લઈએ. 18મા અધ્યાયમાં જે ભગવાને કીધું કે સર્વ ધર્માન પરિત્યજ્ય. નહીં તો આપણા મનમાં ઘણી બધી વ્યાખ્યાઓ હોય ને કે આ કર્તવ્ય, પેલું કર્તવ્ય, આ ધર્મ, પેલો ધર્મ, રાઈટ? મારું પુત્ર તરીકેનું, મારું પિતા તરીકેનું, મારું પત્ની તરીકેનું, મારું પતિ તરીકેનું, જાત જાતના કર્તવ્યો હોય આપણે. પણ એ કર્તવ્યો જે છે એ આપણે આ શરીરમાં છીએ ત્યાં સુધી કરવાના છે, પણ અલ્ટિમેટલી શરણું સ્વીકારવાનું છે. એ શરણું જ નહીં સ્વીકારે તો એટલીસ્ટ એના માટેનો પ્રયાસ પણ ના કરે તો ભગવદ્ ગીતા ભલે ને કંઠસ્થ હોય, ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેલ્પ. કારણ કે જયારે મૃત્યુ આવશે ત્યારે મૃત્યુ સમયે એ ભગવદ્ ગીતાનો જે સાર છે એ એને યાદ નહીં આવે. સો દેટ ઇઝ રિયલી વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવદ્ ગીતા વાંચવાથી એ દ્રઢતા આવે કે ભગવાનની ભક્તિ જ એકમાત્ર પ્રોસેસ છે કે જેનાથી જીવન સફળ થઈ શકશે. અને ભગવાનની શરણાગતિ લેવા માટે પ્રયત્ન કરવો એ મારા જીવનનું એકમાત્ર ધ્યેય છે. એ ના થાય તો ભગવદ્ ગીતાનું સ્ટડી બિલકુલ યુઝલેસ છે. જેવી રીતે પ્રભુપાદ સહજિયાનું ઉદાહરણ આપે ને કે જબરજસ્ત ભજનો કરે અને પછી 2 કલાક પછી બ્રેક પડે તો કે બહાર જઈને કે ગળું સુકાય છે, કે બીડી પીવી છે, ચા પીવી છે, વોટ્સ એવર XYZ એવું થાય તો દેટ મીન્સ કે જે છે એ બધું ઉપર છલ્લું છે, છીછરું છે, અંદર કશું નથી. અંદર હજી એ રસ, એ ભાવ, એ પ્રેમ, એ શરણાગતિ, એનો છાંટો એ ઉત્પન્ન થયો નથી. રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવદ્ ગીતા સમજવાથી જીવનમાં જે છે એક ભગવાનની સેવા કરવાની ઈચ્છા થવી જોઈએ. ધેન ઓનલી વી હેવ અન્ડરસ્ટુડ ભગવદ્ ગીતા. નહીં તો જપ કરવાની ઈચ્છા ના થાય, ભોગ લગાવવાની ઈચ્છા ના થાય, અને પછી ભગવદ્ ગીતાના પારંગત હોય એ શું કરવાનું? ઇટ ડઝન્ટ હેલ્પ. So with that we complete today this section also, 6.42. So I think we will end it today. We will not take, કારણ કે નવું મોડ્યુલ લેશું તો એમાં વાર થશે. અને મોસ્ટલી આપણે ટ્રાય કરશું કે નેક્સ્ટ વીક આપણે 13મું ચેપ્ટર જે છે એને કવર અપ પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. ઇટ ઇઝ ઓલમોસ્ટ 18 minutes far. તો લાસ્ટ થિંગ ઇઝ કે આપણે ભક્તિ શાસ્ત્રીમાં જે ફાસ્ટેગની વાત કરી હતી, પ્રભુ સાથે પણ જ્યારે ચર્ચા થઈ તો પ્રભુ